Himanshu, President SGCCI, Dhiraj Shah, Chairman SRTEPC, Jagat Shah, Vice President SGCCI, Bodawala, Director SRTEPC, GK Saisa, and other dignitaries. Jagat Shah have to please be on the stage. Of the growth of any economy, it can influence country's GDP, exchange rate, level of inflation, as well as the interest rates. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ જે વિઝન છે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી, એના માટે આપણું એક્સપોર્ટ્સ $1 ટ્રિલિયન હોવું જોઈએ. અને એક્સપોર્ટ વધારવા માટે જ આપણી SRTEPC અને SGCCI ની સંસ્થાઓ અવિરત રીતે અથાગ રીતે પ્રયત્ન કરી રહી છે કે આપણા કન્ટ્રીનું એક્સપોર્ટ વધે. એના માટે જે મેમ્બર્સ છે એ લોકોને એજ્યુકેટ કરે છે, ટ્રેનિંગ સેશન્સ ઓર્ગેનાઇઝ કરે છે. અને એવા જ એક ડ્રાઈવ અને મુહિમ હેઠળ આજનો પ્રોગ્રામ ઓન સાઇટ એક્સપોર્ટ મોબિલાઇઝેશન, સેન્સિટાઇઝેશન એન્ડ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. અને ટુડે વી હેવ ધ બેસ્ટ ઇન ધ ઇન્ડસ્ટ્રી, અ વેરી પ્રોલિફિક અને વેરી એક્સપિરિયન્સ સ્પીકર, Dr. Jagat Shah here. He has a vast experience and I am sure અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આજે આપણે એમની પાસેથી ઘણું બધું શીખીને અને ગ્રહણ કરીને છૂટા પડીશું. So I now request President SGCCI Himanshu Bodawala to kindly come on the dais and present his welcome address to the August gathering. Thank you. Himanshu. Good evening everybody. આજના આપણા સેમિનાર ઓન સાઇટ એક્સપોર્ટ મોબિલાઇઝેશન, સેન્સિટાઇઝેશન એન્ડ ટ્રેનિંગ પ્રોગ્રામના એમિનન્ટ સ્પીકર ડોક્ટર જગતભાઈ શાહ, ફાઉન્ડર, પ્રેસિડન્ટ, મેન્ટર, ગ્લોબલ નેટવર્ક, અમદાવાદ. મિત્રો, આજે આપણે ખૂબ જ લકી છે કે આપણને આટલા સારા વક્તા એક્સપોર્ટને માટે મળ્યા છે. તો આપણે પહેલા એમને એક સરસ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. સર, welcome to chamber and welcome to SRTEPC. SRTEPC chairman Shri Dhiraj Shah, my colleague Vice President Shri Rameshbhai Vagasia, my colleague Honorary Treasurer Bhaveshbhai Gadia, SK Barua, Additional Director SRTEPC Mumbai, રાકેશભાઈ સરાવગી, રિજનલ ચેરમેન SRTEPC, ચેમ્બરના પાસ્ટ પ્રેસિડેન્ટ શ્રી BS અગ્રવાલજી, ગ્રુપ ચેરમેન પરેશભાઈ લાઠિયા અને સર્વે પધારેલા મિત્રો. યસ, ઓફકોર્સ, રાજીવભાઈ કપાસિયા, સોરી, ચેરમેન ગવર્મેન્ટ સ્કીમ કમિટી. મિત્રો, જેમ રાજુભાઈએ વાત કરી કે મોદી સાહેબનું વિઝન છે $5 ટ્રિલિયન ઇકોનોમી, કેવી રીતે અચીવ થશે? શ્યોરલી $1 ટ્રિલિયન આપણને એક્સપોર્ટની જરૂર પડશે. અને જેમ આપણું સુરત અને સાઉથ ગુજરાત ટેક્સટાઇલ અને ડાયમંડનું હબ છે, અને આજે એગ્રીકલ્ચર પછી ટેક્સટાઇલ જ એક એવું સેગમેન્ટ છે કે જે આપણું મોદી સાહેબનું જે વિઝન છે એને એચીવ કરવામાં ચોક્કસપણે મદદ કરશે. ઇવન પિયુષભાઈ ગોયલ સાહેબ, આપણા જે ટેક્સટાઇલ મંત્રી અને કોમર્સ મિનિસ્ટર છે, એમનું પણ વિઝન છે $50 મિલિયન નું ઇકોસિસ્ટમ ઓફ ટેક્સટાઇલ અને $100 મિલિયન નું એક્સપોર્ટ. આ દરેકે દરેક આંકડાઓ એચીવ કરવા માટે સૌથી પહેલા જો જરૂરત હશે તો ટેક્સટાઇલમાં અપગ્રેડેશન, જે છેલ્લા 5 વર્ષથી એકદમ ફૂલ સ્પીડમાં અને ફૂલ પેસમાં ચાલી રહ્યું છે સુરત અને સાઉથ ગુજરાતમાં. અને એને જ રિલેટેડ એ જ વિઝન લઈને ચેમ્બર છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યું છે કે આપણું સુરતનું કે સાઉથ ગુજરાતનું કે ઇન્ડિયાનું એક્સપોર્ટ કેવી રીતે વધે. અને એ વિઝનને સાર્થક કરવા માટે જેમ ગયા વર્ષે આપણે ઇન્ટરનેશનલ 2 એક્સપો કરીએ, એક દુબઈ અને USA, અને હાલમાં જ અઠવાડિયા 10 દિવસ પહેલા જ આપણે બાંગ્લાદેશ ખાતે એક એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું, ઇન્ડિયા ટેક્સટાઇલ ટ્રેડ ફેર. અને મિત્રો, મને કહેતા આનંદ થાય છે કે ઇન્ડિયા ટેક્સટાઇલ ટ્રેડ ફેર જે એક્ઝિબિશન હતું એમાં 47 એક્ઝિબિટર્સ હતા અને 60 સ્ટોલ હતા.
ને ધીરુભાઈ આપણા દરેક એક્ઝિબિટર્સને સારામાં સારા ફૂટફોલ્સ કનેક્ટિવિટી જેટલા ફેબ્રિકના હતા એ દરેક લગભગ 20 થી 25 કનેક્ટિવિટી મળી છે. પ્લસ જે આપણા મશીનરીના એક્ઝિબિટર્સ હતા એ લોકોને તો ઓન સ્પોટ લગભગ 100 થી પણ વધારે મશીનના ઓર્ડર્સ મળ્યા છે. એમાં જે નીડલનું બનાવવાળા ચંદ્રકાંતભાઈ પાટીલ છે, જેમની વાત કરું તો 3 વર્ષ પહેલા સુરતમાં તેઓ નીડલ લૂમના માસ્ટર હતા, આપણે જે કે લેમેન. અને પહેલી વાર જગતભાઈ 2021ના એક્ઝિબિશનમાં એમણે મશીન બનાવીને પાર્ટિસિપેટ કર્યું. ચાઇના કરતા 50% વેલ્યુએશન ઓછું, અને ત્યાં એમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો. હમણાં સિટેક્સ અમારું જે એક્ઝિબિશન હતું આ 2023માં, એમાં પાર્ટિસિપેટ કર્યું. હી કેમ ટુ બાંગ્લાદેશ. સાહેબ એમને વ્યવસ્થિત બોલતા પણ નથી આવડતું, ને બાંગ્લાદેશમાં એમને 3 મશીન 36 લાખની વેલ્યુએશન ઓન ધ સ્પોટ વિથ એડવાન્સ પેમેન્ટ એમને ઓર્ડર મળ્યો. અને 100 થી વધારે 3 એક્ઝિબિટર્સ મળીને મશીનરીના ઓર્ડર્સ મળ્યા. એટલે જે આ આપણે જે ઇકોનોમી એચીવ કરવાની છે, $5 trillion ઇકોનોમી, એમાં $1 trillion એક્સપોર્ટ, તો એ ચોક્કસપણે આપણું સુરત કેન બી ધ પાયોનિયર, કેન બી ધ એન્જિન ઓફ ધેટ અચીવમેન્ટ. અને આજે એ કેવી રીતે અચીવ કરી શકશું આપણે, એના માટે આપણને સરસ વક્તા જગતભાઈ શાહ સાહેબ, ડોક્ટર સાહેબ મળ્યા છે. તો હું એમને વેલકમ કરું છું, અને આજે કંઈક ને કંઈક સારું આપણે ઇનપુટ લઈને જશું. વન્સ અગેન આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. વન્સ અગેન આઈ વેલકમ એવરીબડી એન્ડ થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ પ્રેસિડેન્ટ સર ફોર યોર વેલકમ નોટ. અને પ્રેસિડેન્ટ સાહેબે જે ફેક્ટ્સ એન્ડ ફિગર્સ અને જે આંકડાકીય માહિતી એક્ઝિબિશન રજૂ કરી છે, આઈ એમ શ્યોર કે એક પોઝિટિવનેસ સભાગૃહમાં આવી ગઈ છે. અને આઈ થિંક ઇટ હેઝ સેટ અ સ્ટોન ફોર ધીસ ટુડે સેમિનાર. નાઉ આઈ વેલકમ Mr. Dhiraj Shah, a renowned personality and a distinguished industrialist of Surat city. I am sure he doesn't need any introduction. I request Dhiraj Shah, Chairman SRTEPC, for his ceremonial address. Dhiraj Shah, please. Respected dignitaries on dais, industry stalwarts, my colleagues and friends, I am delighted to have this opportunity to say a few words on behalf of SRTPC in this export seminar. I am thankful to entire team of GCCI Surat and especially Dr. Jagat Shah, founder, president and mentor of Global Network Ahmedabad, for helping us to jointly organize with event, and I hope that discussion held today will be grateful, helpful and textile fraternity. Friends, the man-made fiber textile segment has huge potential in India and globally. If we see the growth trend among fibers, we find that globally MMF fibers production and consumption is continuously increased. Surat is the MMF textile capital in India, and we need to produce those textiles that are globally demand. We need to know the market and product dynamics globally and market strategies suitably. We also need to get exposure to different markets around the world. Then only we will be successful in our export business. In this direction, the SRTPC can be a torch barrier and give right path and direction. The SRTPC has been playing a transforming role over the years, including export culture and promoting a export of the Indian man-made fibers and textile export of the MMF textile had substantially increased to USA 6.7 billion US dollar, rupees 54
4,000 crore during the 21-22 and directed to nearly 140 countries. However, during last quarter, as I understand, export have declined slightly, but I am confident that is the will pick up with the efforts of all of us. The Council envisages export of the tune of rupees 1,20,000 crore rupees by 2030. The MMF textile industry contribute around 15% of the total Indian textile exports, and this share is growing. India is the sixth largest exporter of MMF textiles in the world. I am glad to inform you that Government of India, Ministry of Textile has given a mandate to SRTEPC for export promotion of technical textile, and under the segment 207 HS code are identified. So there will be additional exports of around USA $2 billion of technical textile has now fell under SRTEPC purview. In view of growing the global potential of MMF blended textiles, technical textiles, SRTP is organized such a type of export seminar for all the textile fraternity in around the Surat area for their growth in all aspects. I invite all of you to participate and take benefit of this SRTPC and SGCCI event. Thank you very much. Thank you, Dhiraj Bhai sir. It was indeed very encouraging. તમે જે 1,20,000 કરોડનો ટાર્ગેટની વાત કરી 2030 સુધીનો અને ટેકનિકલ ટેક્સટાઇલ્સ ને હવે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એસઆરટીપીસીના નેજા હેઠળ નાખ્યું છે તો આઈ એમ શ્યોર કે એસઆરટીપીસી વિલ ડુ એવરીથિંગ અંડર યોર લીડરશિપ ટુ અચીવ ધ સેટ ટાર્ગેટ્સ. ફ્રેન્ડ્સ, ગોઈંગ ફોરવર્ડ આપણે જે એન્શિયન્ટ ટ્રેડિશન અતિથિ દેવો ભવ છે એને આપણે કન્ટિન્યુ કરતા આપણા માનનીય ગેસ્ટ અને ડિગ્નિટરીઝનું પુષ્પગુચ્છ અને મેમેન્ટોથી સ્વાગત કરીશું. So may I request Mr. Dhiraj Shah and Himanshu Bodawala to felicitate today's prolific speaker Dr. Jagat Shah with bouquet of flowers and memento. May I now request President Himanshu Bodawala to felicitate Chairman SRTEPC Dhiraj Shah. May I now request Dhiraj Shah, Chairman SRTEPC, to felicitate our own President Himanshu Bodawala.
May I now request Ramesh Bhai Bagasia, Vice President, to felicitate Additional Director K. Baruaji. Rakesh Bhai Sharaugi, Chairman SRTEPC Surat, Regional Chairman. Emily Tabiyat Sari Nathi, he could not come, but he has conveyed his best wishes for the program. May I now request Bhavesh Bhai to felicitate Ramesh Bhai Bagasia. Bhavesh Bhai, okay. Going forward, now I would like to call upon K. Baruaji, Additional Director SRTEPC, to throw lights on the SRTEPC and activities conducted by SRTEPC. Baruaji, please. Good evening. Respected SRTEPC Chairman sir, distinguished dignitaries on the dais, champions and members of the industry from Surat. My sincere gratitudes for all of you giving me this opportunity and task to explain about SRTEPC and the services SRTEPC provides to its members. SRTEPC was established as Silk and Rayon Textiles Export Promotion Council way back in 1954. Exactly the date was 13th of December in Mumbai. Thereafter SRTEPC started working with all the industry and companies, and after 13 years of establishment, SRTEPC set up its office in Surat. That is also in 1967 in the month of April. SRTEPC is presently having two branch offices. One is in Delhi, one is in Coimbatore apart from Surat, and we have our head offices in Mumbai. Regarding the products SRTEPC deals with, I would like to give a very specific product-wise names. These products are man-made fibers. When we say man-made fibers, these are synthetic and cellulosic. Synthetic also we have varieties. You know about polyester, nylon, acrylic, polypropylene, aramid, and in viscose, that is called in cellulosic fiber we say viscose, and it is also called as artificial fiber. Man-made filaments, span yarn and man-made fiber, span yarn of man-made fiber and man-made fiber blends, cordage, ropes, cables, lace, trimmings of man-made fiber non-wovens, embroidery of man-made fiber, laminated fabrics of man-made fiber, woven fabrics, knitted fabrics of man-made fibers and blends, made-ups, home textiles of man-made fibers, and technical textiles. Technical textiles have officially come to the fold of SRTEPC recently in September 2022, and thanks to our chairman Dhiraj, who has now given us the leadership in persuading the Ministry of Textiles to mandate SRTEPC as the authorized export promotion council for technical textiles also. Regarding exports, when we started in 1950s, we had very minimum exports of 3 lakhs. SRTEPC started with 3 lakhs exports. Thereafter, with persuasion of SRTEPC, its support and aggressive export promotional activities that the council continued, paid rich dividends. From 6 lakhs, exports rose to 3.84 crores in 1960s.
then 7.24 crores in 1970s, then 9,027 crores in 2004. Then in 2022 we have around 55,000 crores. In USD it is 6.8 billion. When we talk about technical textiles, current export of technical textile is around 2+ billion, that is around 22 crores. And Government of India is planning to have exports of around 100 billion of textiles and clothing by 2030, in which SRTEPC planning to have around 20% share, that is around 20+ billion, of which 15 billion will be man-made fiber textiles with blends, and around 6 billion of technical textiles. Regarding membership, when we initially started, we started with 30 companies as our members. In 1970, membership expanded to 130. Then in 80s, membership increased to 1,800. And in 2003, it increased to 3,500. However, thereafter, as on today, the membership has gone down. It is 2,426 as on date. And from Gujarat, we have 48% in our membership. That figure is 1,160. And from Surat alone, we have 1,043 members. I really thank all the companies based in Surat who are currently our members, and request and urge those companies who are not our current members currently, who are in a position to export or aspiring to export, to give us an opportunity to serve all of you and become SRTEPC members. Now regarding services, I would request all of you to pay good attention towards each of the points I would like to mention, because that will be very, very helpful for sustaining exports and also to grow in future in your export business. These services are the positive activities we are doing. These are not normative. What SRTEPC or what ought to be done to increase exports, we have our mentor and speaker who will, Dr. Jagat Shah ji, who will be leading us towards that front. Regarding services, first service we provide is market entry services. In market entry for the members towards exports. Export is the going beyond the geographical boundary of the country. So SRTEPC will guide you how you should export, how your exports should grow. When you talk about exports, that then it comes to your mind that what is going in around the world. It is not in India, but around the world, apart from India. You need to know how much is the market potential for the product you are manufacturing. As on 2021, the potential, the export trade of textile and clothing is around 910 billion US billion. And in that, our share is very minimum. It is around 4.5%, because our exports are 44 billion only. And if you talk about man-made fiber textiles, this world trade is around 250 billion, wherein our export is around 7 billion only. It is around 1%, 1.3%. So we have huge room to grow in global market. Of course, we have a very potential domestic market, but when you export, government provides lots of export benefits. Then you need to know which are the potential markets for your current products.
you need to know which products are trending that you should concentrate to manufacture. Maybe a highly running product in India will not have its demand in a country like Russia or any other countries in Europe. So you need to manufacture or focus your manufacturing in those products which are having potential or demand. Then only it will lead to your exports. You want to know which market will grow in future, which market is growing, who are your competitors, what are their unit price versus your unit price. These are very much essential to make your strategy. You need to know how much is the import tariff in a particular product in a particular market, because you need to fix up your pricing when you are doing a export deal. You need to fix up your pricing, take your margin of profit, and all these factors you need to take into account. You also need to know any change in policy in any country that might adversely impact your exports, our exports. Is there duty-free market access in any of the countries for any of our products? That SRTEPC will let you know in detail. We have 12 free trade agreements with 12 countries and regions. Out of that 12 FTA, in 7 FTA we have duty-free market access. And as for my knowledge, very few people are aware about that. Duty-free means if in Europe, not in Europe, if in Japan, other countries are paying some 5 to 10% duty, we are getting duty-free market access. That is our advantage. Our products are becoming advantage of that 5%. So we need to know this information. While we talk about this market-free, duty-free market access, we need to know the terms and conditions, the way we make these trade papers for availing these duty-free benefits. We need to know rules of origin, we need to know cost details, certificate of origin, because in recent free trade agreement we had with UAE, there is a annex called 3A, Annex 3A, wherein we need to give all the details of minimum information required. And while filing this information details, companies are facing problem and they are not able to avail that 5% duty advantage. Duty free nahi mil raha hai. So we need to be correct while filing this certificate of origin. And SRTEPC has a special desk wherein we guide our members to take all these benefits. Definitely, because if I don't explain, maybe members will not come to know. We also let you know if there are any tariff barriers, non-tariff barriers, like technical specification requirement, testing requirements, labeling, marking, etc. Also anti-dumping, if any country has imposed, immediately we send this information to our members. Also any alternative payment mechanism. You are aware that now this rupee trade mechanism has been approved by Reserve Bank of India and it has been started to work with Russia. And also we can do it for Sri Lanka, Iran and other countries. And government is trying to consider this rupee trade mechanism in many markets. Now I'll say how we connect our members with reliable buyers. SRTEPC will handhold members to participate in international exhibitions and take them to 20 plus countries in a year. Provide financial support from government, reimburse, refund airfare under Market Access Initiative scheme. SRTEPC flagship RBSM, that is we popularly call Source India, brings 100 plus international buyers across the globe, and they meet
our members and negotiate profitable export business. SRTEPC organizes B2B meetings at Source India, and also in other international events we participate with our members. SRTEPC will provide verified trade enquiries. This is the need of our exporters. They need the details of exporters. They know the market, maybe Korea is having potential, but they don't know. They want which are the companies who are importing from other countries and India. That SRTEPC will provide. SRTEPC will provide global buyers importers database received from different Indian missions based in different countries, and also other reliable sources that SRTEPC compiles. SRTEPC will conduct international publicity to build the goodwill rapport of member exporters and their products, and to enhance image of India as a reliable supplier or supply chain partner. We have a magazine called SRTEPC World, wherein we publish our trade enquiries, market reports, articles on free trade agreements, benefits, sustainability, technical textiles, technical regulations, etc. These are very essential to understand what is going on in the world. SRTEPC monthly magazine, okay, that I have touched upon. And as per the need of this current digital world, wherein 64% of the global population is using internet as on date, SRTEPC connects members, buyers, importers, agents, Indian embassies, consulates, and everyone around the globe through this SRTEPC website. Then we give post-market entry services regarding when you export, make a shipment, then you... बरोबर सर अभी जरा प्लीज शॉर्ट करो. Okay, sir. जी, आई एम श्योर आपने जो SRTEPC की सर्विसेज के बारे में बताया है उससे एनकरेज हो के पीपल हु डेफिनेटली लाइक टू एनरोल फॉर द मेंबरशिप ऑफ SRTEPC. नाउ आई विल रिक्वेस्ट मिस्टर G.K. Shah, Regional Director, Regional Office SRTEPC, to please come on the stage and give the introduction of today's speaker, Dr. Jagat Shah. G.K. Shah આપણે સુરત માટે બહુ પરિચિત છે. He was previously working with Textile Ministry Regional Office Ahmedabad, અને સુરતમાં છેલ્લા 15-20 વર્ષથી સબસિડીમાં ઇન્સ્પેક્શન અને સબસિડીના ફંડ્સ લાવવા માટે એમનો ઘણો મોટો રોલ રહ્યો છે. I hand over the stage to Mr. गुड इवनिंग फ्रेंड्स. मंच पर बिचारे आदरणीय SRTEPC के चेयरमैन श्री धीरू भाई शाह जी, SGCCI के प्रेसिडेंट श्री बोडावाला साहब, श्री राकेश वागसिया जी वाइस प्रेसिडेंट, श्री भावेश टेलर जी, श्री भावेश गाड़िया जी, राजू भाई कपासिया और हमारे सभी मित्रगण, मुझे आज जो ये टास्क दिया है, आज के जो हमारे मुख्य वक्ता हैं डॉक्टर जगत शाह, उनके बारे में इंट्रोडक्शन देने के लिए. वो डॉक्टर जगत शाह का परिचय खुद ही एक परिचय है. उनका परिचय कोई नहीं दे सकता, मैं भी नहीं दे सकता, क्योंकि डॉक्टर जगत शाह एक्सपोर्ट जगत के एक अपने में परिचय है. फिर भी जगत शाह के बारे में डॉक्टर जगत शाह जी जो हैं, इन्होंने PhD इंटरनेशनल बिजनेस में किया है, एक डायमंड टेक्नोलॉजी सर्टिफाइड एज ए क्लस्टर डेवलपमेंट. इनका इतना है कि 5-6 पेज पढ़ते पढ़ते फिर हम लोग उनका सुनने से वंचित हो जाएंगे. इसलिए हम लोग उनका सुने, फिर खुद ही सबको उनका परिचय मिल जाएगा. इसी के साथ मैं डॉक्टर जगत शाह का काफी आभार हूं कि उन्होंने अपने 3 महीने के व्यस्त शेड्यूल में अपने चैम्बर, अपने SRTEPC को समय दिया और यहाँ पर आपको बताने के लिए आए हुए हैं. और मैं इतना श्योर हूँ कि आप लोग इनके सुनते ही मैं एक्सपोर्ट की जिज्ञासा बन जाएगी. एक छोटा सा खाली इंस्टेंट देते हैं. हमारे ऑफिस में बहुत छोटे लेवल के एक ऑफिस में काम करते थे. उन्होंने जगत शाह साहब का 20 साल पहले एक ऐसे ही उन्होंने सेमिनार में अपना वक्तव्य दिया था, और बंदा नेक्स्ट डे नौकरी छोड़कर एक्सपोर्ट करना चालू किया. एक बड़ा अच्छा एक्सपोर्टर है वो.
ये हमारी सच्ची घटना है। तो अभी ज्यादा समय नहीं लेते हुए श्री जगत सिंह जी का अब आगे हम लोग जगत सिंह के मुंह से सुने। तब मैं 10 साल का था। મંચમાં વિરાજમાન બધા જ મહાનુભાવો, હિમાંશુભાઈ, ધીરજભાઈ, રમેશભાઈ, બરુઆ સાહેબ, સહાયજી, अग्रवाल जी, भावेश भाई, राजीव भाई और मेरे 30 साल से मेरे कॉलेज के मित्र हैं यहाँ तो परितोष चौहान, हम कॉलेज में सूरत में साथ पढ़ते थे, અને મહેન્દ્ર બંસાલી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એટલે મારા કોલેજના મિત્રો છે, એટલે આજે બહુ આઈ એમ ફીલિંગ વેરી સેન્સિટાઇઝ ટુડે. થેન્ક યુ. આપણે મારી વાત તમારી બધાની સામે મૂકું એની પહેલાં મારે જસ્ટ આપને બધાને થોડા સવાલ પૂછવા છે કે આપમાંથી કેટલા લોકો એક્સપોર્ટ કરો છો અને કેટલા લોકોને એક્સપોર્ટ કરવું છે? હા, તો ઠીક, નહીં તો હું પછી વિરામ મૂકી દઈશ. બરાબર. અને કેટલા આપણે લોકો મર્ચન્ટ મેન્યુફેક્ચરર છીએ? મર્ચન્ટ મેન્યુફેક્ચરર એટલે અહીંયા. અને પ્રોડ્યુસર, કેટલા પ્રોડ્યુસર છે આપણે મેન્યુફેક્ચરર? ઓકે. અને સર્વિસ પ્રોવાઈડર્સ છે અહીંયા? ઓકે, ગુડ. આપણામાંથી કેટલા લોકો પાસે સ્માર્ટફોન છે? ના, અમુક ફોન હાથ ઉપાડતા નથી એટલે આવા સવાલ પૂછવા પડે. બધા જ હાથ ઉપડે. કેટલા લોકોની પોતાની લિંક્ડઇન પ્રોફાઇલ છે? ઓહ વાહ, કેટલા લોકોની વેબસાઇટ છે પોતાની? કેટલા લોકોની ઈ કોમર્સ સાઇટ છે? બહુ ઓછા છે. કેટલા લોકોની પોતાની યુટ્યુબ ચેનલ છે? વાવ, વન્ડરફુલ. કેટલા લોકો પાસે પોતાના વેબસાઇટમાં કાં તો કોઈ બી ડિજિટલ મીડિયામાં તમારા કસ્ટમરના વિડીયો ટેસ્ટિમોનિયલ છે? 1, 2, 3. ઓકે. આ બધા જે મેં પ્રશ્નો પૂછ્યા ને, પર્ટિક્યુલરલી પેન્ડેમિક પછી આ રીતે બિઝનેસનો માહોલ બન્યો છે. આવી તૈયારી આપણને જોઈએ. એક્સપોર્ટ કરવું હોય તો બે જ ચીજ જોઈએ, 50% પ્રિપરેશન અને 50% માર્કેટ. આપણે જ્યારે એક્સપોર્ટ માર્કેટમાં જઈએ છીએ તો બધા એમ કહીએ છીએ કે મને માર્કેટ અપાવો. માર્કેટ અપાવવું બહુ જ ઇઝી છે, આજે કલાકની અંદર હું સાબિત કરી દઈશ. પણ આપણે પ્રિપેર્ડ છીએ કે નહીં એ પ્રશ્ન છે. એની ઉપર જે બી કામ કરે એને માર્કેટ સામેથી આવશે. આપણે જ્યારે માર્કેટિંગમાં જઈએ છીએ તો આપણે જતા હોઈએ છીએ વેચવા. એ પરિસ્થિતિ સારી કે એવી પરિસ્થિતિ સારી કે કોઈ આપણી પાસે ખરીદવા આવે? બરાબર. તો એ ખરીદવા આવે. આજે ચાઇના જુઓ, ચાઇનીઝ લોકોને ક્યાં ઇંગ્લિશ આવડે છે? આજની તારીખમાં 3% ઇંગ્લિશ આવે તો વેચવા કેવી રીતે જાય? જઈને બોલે શું? ઇંગ્લિશ જ નથી આવડતું. લોકો ખરીદવા જાય છે ને. તો એ કઈ રીતે થાય છે? અને એમાં એક બહુ સરસ હું તમને ઉદાહરણ આપું કે આજે SRTEPC છે, આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે, અને સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ છે. SRTEPC અને સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ, આને ઇન્સ્ટિટ્યુશનલ કેપિટલ કહેવાય. અને હું આપને વર્લ્ડ બેંકનું એક ફ્રેમવર્ક છે, એને કહેવાય છે 7 ફોર્મ્સ ઓફ કેપિટલ. વર્લ્ડ બેંક કોઈ બી દેશને લોન આપે ને એ 7 ફોર્મ્સ ઓફ કેપિટલના મેટ્રિક્સમાં મૂક્યા પછી નક્કી કરે કેટલું અમાઉન્ટ આપવું, કયા સેક્ટર માટે આપવું ને કેટલા વ્યાજ ઉપર આપવું. એ 7 ફોર્મ્સ ઓફ કેપિટલમાં 3 લોઅર ફોર્મ્સ ઓફ કેપિટલ હોય. અને આ જે વર્લ્ડ બેંકનું ફ્રેમવર્ક છે ને, ઈચ એન્ડ એવરી આપણી જે કંપની છે એમાં લાગુ થાય છે. આ કંઈ બહુ મોટું નથી કે આ વર્લ્ડ બેંકનું ફ્રેમવર્ક છે, ના, આ તો દરેક કંપનીમાં લાગુ થઈ શકે એવું છે. આને પ્રિપરેશન કહેવાય. બરાબર. 3 લોઅર ફોર્મ ઓફ કેપિટલ શું છે કે નેચરલ રિસોર્સની પાસે આપણે હોઈએ એટલે આપણે કોમ્પિટિટિવ છીએ એવું નથી. એટલે આપણા મિનરલ, આપણા આયરન ઓર આપણે એક્સપોર્ટ કરીએ છીએ જાપાનને, અને જાપાન સ્ટીલ મોકલે છે ઇન્ડિયાને. આપણે મેનમેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કહેવાય ને એ બી એક સ્ટેજ સુધી જ કોમ્પિટિટિવ છે, પછી નથી. અને ત્રીજું મની. જો વર્લ્ડ બેંક જેવી સંસ્થા કહે છે કે ફાઇનાન્સ ઇઝ એ લોઅર ફોર્મ ઓફ કેપિટલ. હાયર ફોર્મ ઓફ કેપિટલ શું છે? 4. ઇન્સ્ટિટ્યુશનલ કેપિટલ, હાયર ફોર્મ ઓફ કેપિટલ. SRTEPC જેવી સંસ્થા, સાઉથ ગુજરાત ચેમ્બર જેવી સંસ્થા,
આજે આપણે એમના લીધે અહીંયા ભેગા થયા અને જે કંઈ બી આપણને એક્સપિરિયન્સ અહીંયા હું શેર કરીશ એ ઇન્સ્ટિટ્યુશનલ કેપિટલના લીધે થયું. એટલે એને કઈ રીતે યુઝ કરવું આ ચાઇનાએ યુઝ કર્યું. SRTEPC જેવી સંસ્થા ચાઇનામાં જે હતી એ લોકોએ આ લીડરશિપ લીધી ઇન્ટરનેશનલ માર્કેટમાં જવાની અને ઇન પાર્ટનરશિપ વિથ પ્રાઇવેટ સેક્ટર ઇન્સ્ટિટ્યુશન્સ લાઇક સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ. તો આપણે આ વાત બી એ માઇન્ડમાં રાખીને ચાલવાનું છે કે ઇન્સ્ટિટ્યુશનલ કેપિટલને કઈ રીતે યુઝ કરવું. અને પછી નેક્સ્ટ લેવલ ઓફ કેપિટલ છે નોલેજ. હવે છે ને નોલેજ ઇકોનોમી છે, નો મોર પ્રોડક્ટ ઇકોનોમી. ઇટ ડઝન્ટ મેટર વોટ પ્રોડક્ટ યુ આર ડુઈંગ. ઇફ યુ અટેચ નોલેજ ટુ ઇટ યોર બિઝનેસ વિલ ગ્રો. વેરી સિમ્પલ એન્ડ સ્ટ્રેટ. હું બહુ બધા ઉદાહરણ આપીશ. ક્વિકલી એક ઉદાહરણ આપું એટલે તમને આ ક્વેશ્ચનમાં માઇન્ડમાં ના રહી. આપણામાંથી કેટલા લોકો US સાથે કામ કરીએ છીએ? USA સાથે. વેરી ગુડ. આપણામાંથી કેટલા લોકો US ગવર્મેન્ટ સાથે કામ કરીએ છીએ? US ગવર્મેન્ટ એક બી નથી. US ગવર્મેન્ટની એક સિસ્ટમ છે અને મેં અહીંયા આવતા પહેલાં રિસર્ચ કર્યું. આપણું MMF બી US ગવર્મેન્ટ લે છે. એક સિસ્ટમ છે સેમ પોર્ટલ કહેવાય. આપણે રજિસ્ટર કરવું પડે, ફ્રી છે અને ઓનલાઈન જ ડોક્યુમેન્ટ સબમિટ કરો. આપણે રજિસ્ટર્ડ વેન્ડર હોઈએ ને તો જ આપણને એ ઇન્ક્વાયરી આવે. 731 ઇન્ડિયાની કંપની અક્રોસ ઓલ સેક્ટર્સ રજિસ્ટર્ડ છે સેમમાં. 731. 14,800 ચાઇનીઝ કંપનીઝ રજિસ્ટર્ડ છે અને એ ફોર્મ ઇંગ્લિશમાં છે. એ લોકોને ઇંગ્લિશ તો આવડતું નથી, બરાબર. આપણને તો બ્રિટિશ ઇંગ્લિશ મૂકી ગયા એટલે આવડે જાય. પણ 731 છે. આ નોલેજનો એક્ઝામ્પલ છે કે આપણે નોલેજ બિઝનેસમાં મૂકશું તો બિઝનેસ વધશે. પછી નેક્સ્ટ ફોર્મ ઓફ કેપિટલ છે હ્યુમન. સેલ્ફ રિસ્પોન્સિબિલિટી એન્ડ એક્શન ઓરિએન્ટેશન. આપણે બધા ઘણા લોકોએ હાથ રેસ કર્યા કે એક્સપોર્ટર બનવું છે, પણ વોટ ઇઝ ધ એક્શન? સેલ્ફ રિસ્પોન્સિબિલિટી આપ બધા જતાવી, પણ એનું એક્શન ઓરિએન્ટેશન શું છે? એક્શન ઓરિએન્ટેશન જોઈએ. અને લાસ્ટલી આઈ એમ સો પ્રાઉડ કે કલ્ચરલ કેપિટલ. કલ્ચરલ કેપિટલ ઇઝ ધ હાઈએસ્ટ ફોર્મ ઓફ કેપિટલ એઝ પર વર્લ્ડ બેંક. એટલે આપણે એના ઉદાહરણ પછી જોઈશું. આપણા વડાપ્રધાન એ 2 સ્લોગન આપ્યા છે કે આપણે $5 ટ્રિલિયન ઇકોનોમી બનાવી છે 2025 સુધી. અને પહેલી વાર કોઈ બી લીડરશીપે ઇન્ડિયામાં લોંગ ટર્મ થિંકિંગ લાવ્યા કે બાય 2047 વી વોન્ટ ટુ બીકમ એ ડેવલપ કન્ટ્રી. 25 વર્ષ પહેલાની કોણ વિચારતું હતું કે 25 વર્ષ પહેલા ઇલેક્શનમાં એ ઊભા હશે કે નહીં? તો કોણ, હું કામ વિચારવાનું? નેક્સ્ટ ઇલેક્શન સુધી જ વિચારવું જોઈએ ને. ફર્સ્ટ ટાઈમ ઇન હિસ્ટ્રી ઓફ ઇન્ડિયન પોલિટિક્સ આઈ સી there is a long term vision. આપણામાં છે કે નહીં? ડુ વી હેવ ધેટ 25-year વિઝન ફોર અવર કંપની? અગર લીડરશીપ એ વિઝન લાવ્યું છે કન્ટ્રી માટે તો ઇટ ઇઝ રિસ્પોન્સિબિલિટી ઓફ ઈચ વન ઓફ અસ કે 25 વર્ષનું પ્લાનિંગ આપણે કરીએ. ધેટ ઇઝ કોલ્ડ પ્રિપરેશન. તો these are some directions which our leadership is giving to us. અને એન્ટરપ્રિન્યોરનું કામ છે કે ડાયરેક્શન ઉપર ચાલીને એક્શન્સ આપણે લઈએ. અને એટલે આ લોંગ ટર્મ એક વિઝન આપણે માઇન્ડમાં રાખીએ. પછી હું હમણાં અહીંયા આવ્યો એની પહેલાં થોડીક ચર્ચા ચાલતી હતી તો એક વાત આવી કે જે મોટી કંપનીઓ છે એ લોકો તો ઘણું બધું કરી શકશે. મેં વાત કરી કે આપણે ફોરેનમાં વેરહાઉસ ખોલવું જોઈએ, કારણ કે ચાઇનાએ તો 30 વર્ષ પહેલાં આવું કર્યું હતું. અને પછી ત્યાં સ્ટોક કરીને ફેશન ફોરકાસ્ટિંગ કરીને એની અંદર થોડા પૈસા ખર્ચીને વિધાઉટ ઓર્ડર માલ મોકલીને થોડુંક માર્કેટિંગ એફર્ટ ટ્રાય કરવું જોઈએ. અને તો પછી પ્રશ્ન એ છે કે સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ એ આપણે મોસ્ટલી અહીંયા બધા છીએ એ તો કેવી રીતે કરી શકે આવું? એમાં તો કેટલું બધું કેપિટલ જોઈએ અને કેટલું બધું રિસ્ક હોય. તો એવું નથી. હું તમને 3 ઉદાહરણ ક્વિકલી આપું છું. 2002માં હું મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલની અંડરમાં યુનિડો સાથેનો એક ક્લસ્ટર ડેવલપમેન્ટ પ્રોગ્રામ હતો. એમાં તિરુપુર ગયો હતો અને અમે 2 વર્ષ તિરુપુરમાં કામ કર્યું. ત્યારે તો તિરુપુર બહુ નાનું ક્લસ્ટર હતું અને આજે ધીરજભાઈ હમણાં વાત કરતા હતા કે 30,000 કરોડનું એક્સપોર્ટ છે. તો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ છે ત્યાં મેજોરિટી તિરુપુરમાં. અને એ લોકોએ કન્સોર્ટિયા બનાવ્યું, કન્સોર્ટિયા મોડલ કર્યું. અને 8-10 પ્રોગ્રેસિવ થિંકિંગ પીપલ, આમ સિમિલર થિંકિંગ પીપલે મળીને અમુક ઇનિશિયેટિવ્સ લીધા જે કોઈ બી ઇન્ડિવિજ્યુઅલી ના લઈ શકે. અને એ વખતે મિનિસ્ટ્રી ઓફ ટેક્સટાઇલની સંસ્થા હતી, ટેક્સટાઇલ કમિટી જે આમાં લીડરશિપ લીધી હતી, એની અંડરમાં ઘણા બધા સક્સેસફુલ પ્રયોગો થયા. અને પછી બધા જ કંપનીઓએ પોતપોતાનું કામ કરવા માંડ્યા. પછી એ જ પ્રોગ્રામ અમે રેપ્લિકેટ કર્યો ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં. આખા ઇન્ડિયાથી જો સન ફાર્મા, કેડિલા, ટોરેન્ટ, સિપ્લા, ઓરોબિંદો, રેડ્ડી લેબોરેટરી, આવા ટાઈપની મોટી મોટી કંપની, રેનબક્સી,
બ્રાઝિલ એક્સપોર્ટ નહોતા કરતા અને કે લેંગ્વેજ પ્રોબ્લેમ છે, રેગ્યુલેશન્સ પ્રોબ્લેમ છે. અમે લોકો 2005ની અંદર અમે આ બધી 12 કંપની ગયા અને ત્યાં બેસીને રિટર્ન ટિકિટ આખું માર્કેટ જોઈ લીધું. પછી રિટર્ન ટિકિટ પોસ્ટપોન કરાવી, 5 દિવસ હજી રહ્યા, કંપની ફોર્મ કરી, ત્યાં આ લોકોનું એક કન્સોર્ટિયા બનાવ્યું, રજિસ્ટર કરી કંપની અને વેરહાઉસિંગ કર્યું. 1 વર્ષની અંદર 12માંથી 9 કંપનીઓએ પોતપોતાની વેરહાઉસ પોતપોતાની કંપનીઓ ચાલુ કરી દીધી. ટોરેન્ટના 2 વર્ષ પછી એના ટોરેન્ટના 65 મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એમાં ડોક્ટર ટુ ડોક્ટર ફરતા હતા બ્રાઝિલમાં. એટલે આ એક કન્સોર્ટિયા મોડલનું આટલી મોટી કંપની બી એવો ઇનિશિયેટિવ લેવા માટે એકલા રેડી નહોતા, રાઈટ. અને ત્રીજું એક્ઝામ્પલ આપું છું મશીન ટૂલ્સનો. આ તો બહુ માર્વેલસ એક્ઝામ્પલ છે. અને આ બી 2006માં મશીન ટૂલ્સ એ જ યુનિટો ક્લસ્ટરમાં બેંગ્લોરમાં મેં એમની સામે આવી જ રીતે જે હું વાત કરું છું, મારે વાત કરવાની હતી. અને મેં એમને એ જ કીધું કે જો આજે આપણા આખા ઇન્ડિયાનું 9,000 કરોડનું મશીન ટૂલનું માર્કેટ છે. ચાઇનાનું મશીન ટૂલનું માર્કેટ એ વખતે 28,000 કરોડનું હતું અને 7,000 કરોડના મશીન ટૂલ ચાઇના ઇમ્પોર્ટ કરતું હતું. મેં કીધું એનું 1% આપણે એક્સપોર્ટ ના કરી શકીએ. આપણે આશ્ચર્ય થશે કે એમાંથી અમે પાછા 10 કંપની ગયા હતા ચાઇના વિઝિટ માટે. મેં કીધું ખાલી આપણે જઈને જોવું છે કે ચાઇના કઈ રીતે કરે છે, બસ. અને પાછા આવીને પાછું એ જ થયું. 4 કંપનીઓએ શાંઘાઈમાં ઓફિસ કરી, 4 કંપનીની કન્સોર્ટિયાની અંદર 1 વર્ષની અંદર આ બધી સ્ટોરીમાં 1 વર્ષની અંદર 4 પોતાની ઓફિસ કરી. ગૂગલ કરજો, એક લોકેશ મશીન્સ કરીને એ વખતે લોકેશ હતો જે મારી સાથે આવ્યો હતો. અમે એક રૂમમાં રહેતા હતા કારણ કે મને આદત છે રાત્રે મને કંઈક વિચાર આવે તો કોઈક સાથે વાત કરવાની, બરાબર. અને વાઈફ તો સાંભળે નહીં એટલે અમે રૂમ શેર કરતા હતા, બરાબર. એટલે એનું 60-70 કરોડનું બિઝનેસ હતું. હમણાં 1,500 કરોડની કંપની છે અને એનું 60% એક્સપોર્ટ ઇઝ ટુ ચાઇના મશીન. એટલે ચાઇનાને એ વખતે બધા મને કે શું વાત કરે છે તું એક્સપોર્ટ કરવાની, ચાઇના તો આપણો કોમ્પિટિટર છે. આજની તારીખમાં 4,000 કરોડના મશીન ટૂલ ઇન્ડિયા ઇઝ એક્સપોર્ટિંગ ટુ ચાઇના. મારું થોડુંક લાંબા 2-3 એક્ઝામ્પલ આપવાનું એ મતલબ હતું કે જે કન્સોર્ટિયા મોડલ છે ને એ બહુ પાવરફુલ છે અને SRTEPC જેવી સંસ્થા આઈ થિંક એ મોડલ ઉપર કામ કરે તો બહુ સરસ રિઝલ્ટ આવશે. હવે ઓકે, તો આ જસ્ટ ક્વિકલી અમારે હું પોતે એન્ટરપ્રિન્યોર છું તમારા બધાની જેમ. મારે 6 કંપની ચાલે છે, બરાબર. અને મેં આખા વર્લ્ડ ઓવરમાં કામ કર્યું છે. આ બધા પ્રોજેક્ટ્સ મારા 6 મહિનાથી લઈને 5 વર્ષ સુધી કન્કરન્ટલી એટ એ ટાઈમ ચાલતા હતા. અને આ બધી દુનિયાની એજન્સીઝ, વર્લ્ડ બેંક, યુનાઇટેડ નેશન્સ, યુરોપિયન યુનિયન, US ગવર્મેન્ટ, કોમનવેલ્થ સેક્રેટરી, બ્રિટિશ ગવર્મેન્ટ, જર્મન ગવર્મેન્ટ, એ બધા અમને ફંડ કર્યા છે. આ જે બધી એક્ટિવિટીઝ હું કહું છું ક્લસ્ટર ડેવલપમેન્ટ માટે. અને આખા હિન્દુસ્તાનમાં અમે વી હેવ વર્કડ ઇન 80 ક્લસ્ટર્સ. હવે આ ક્વિકલી 5 મિનિટમાં મને કહો તમારા માઇન્ડમાં શું પ્રશ્નો છે, વેરી ક્વિકલી એક કરીને. અગર એક્સપોર્ટ માર્કેટમાં જવું હોય તો શું પ્રશ્નોનો આજે તમારે જવાબ જોઈએ છે? પ્લીઝ એનીબડી જસ્ટ ક્વિકલી. હા, વેરી ગુડ. વોટ પ્રોડક્ટ? જલ્દી બ્રેન સ્ટોમિંગ છે. પ્રોસેસ ઓફ એક્સપોર્ટ. Place, which place? પ્લેટ. Place. Country. Very good. Price. Good. Promotion. Good. Marketing. Price. Buyer कौन बोल रही? I am your partner. What else? Quickly. Incentive. Okay. So let's see. जो आखी आ अप्रैल में वर्ल्ड इकोनॉमी हैज क्रॉस्ड 100 ट्रिलियन. अमेरिका इज 25 ट्रिलियन. चाइना इज 19 ट्रिलियन. 1980 में वी वर बोथ सेम इकोनॉमी, चाइना इंडिया. इंडिया इज 3.2 ट्रिलियन. बराबर. चाइना इज ए एक्सपोर्ट लेड इकोनॉमी. वी आर ए कंजम्पशन लेड इकोनॉमी.
એક્સપોર્ટ લેડ ઇકોનોમી બનવા માટે each and every company of yours will have to become export led. Those who are not exporting means you are consumption oriented company for the Indian market. You have to become export oriented. So our nation will grow, right? What is very interesting, આપણે પેન્ડેમિક પહેલા $292 billion નું ટોટલ એક્સપોર્ટ હતું ઇન્ડિયાનું ઓફ એવરી પ્રોડક્ટ, રાઈટ? અને પેન્ડેમિક પછી 422 બિલિયન. કેવી રીતે થઈ ગયું? કોઈ તો બહાર ગયો નહીં ઇન્ડિયાથી, ફ્લાઇટો જ નથી, કોઈ ફોરેનથી ઇન્ડિયા આવ્યું નહીં, તો ગ્રોથ કેવી રીતે થઈ ગયું? અને આમાં શિપિંગ કોસ્ટ નથી. ઘણા લોકો કહે શિપિંગ કોસ્ટ વધી ગઈ, આ FOB વેલ્યુ છે. એટલે તો આ વધી કેવી રીતે ગયું? આપણે તો એમ કહેતા હતા અરે હું નાની કંપની છું, ફોરેનમાં એક્ઝિબિશનમાં પાર્ટ ના કરી શકું, તો એ તો કોઈ થયું જ નહીં 2 વર્ષ, તો એક્સપોર્ટ કેવી રીતે વધી ગયું? એટલે ન્યૂ મેથડ ઓફ ઇન્ટરનેશનલ માર્કેટમાં વિચ ઇઝ વિડીયો બેઝડ કોન્ફરન્સ મિટિંગ્સ અને એવા ઘણા બધા લીડ જનરેશન માટે અને સોશિયલ મીડિયાનું પ્રમોશન. તમને આશ્ચર્ય થશે, ઇન્સ્ટાગ્રામ જેવું પ્લેટફોર્મ પેન્ડેમિક પહેલા વોઝ જસ્ટ એ પર્સનલ પ્લેટફોર્મ. આજની તારીખમાં ફોર્ચ્યુન 500 કંપનીઝમાંથી 500 આર યુઝિંગ ઇન્સ્ટાગ્રામ ટુ સેલ ધેર પ્રોડક્ટ્સ. એ ફોર્ચ્યુન 500 વેચવા ઉતરી પડી છે ઇન્સ્ટાગ્રામમાં, તો આપણે તો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ છે. આપણા માટે તો કેવું વન્ડરફુલ પ્લેટફોર્મ છે. કઈ રીતે એને કરવું? અને આપણું જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સાઇન થયા છે UAE સાથે અને ઓસ્ટ્રેલિયા સાથે, હવે ચર્ચા થાય છે UK, યુરોપિયન યુનિયન, કેનેડા. ગેમ ચેન્જર. UAE, ઓસ્ટ્રેલિયા અને આ 3 અગર એડ થઈ જાય તો 68% ઇન્ડિયાઝ એક્સપોર્ટ ઇઝ કવર્ડ. આટલા 5 નેશનની અંદર ઇટ્સ એ ગવર્મેન્ટ ઇઝ ડુઈંગ ઇટ્સ બિટ. આર વી ડુઈંગ અવર બિટ? આજે ઓસ્ટ્રેલિયામાં 29 ડિસેમ્બરથી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું. 29 ડિસેમ્બર. આપણામાંથી કોઈ છે એક જણ જે ઓસ્ટ્રેલિયા ગયું? વી હેવ ટુ જસ્ટ ગો ટુ ધ માર્કેટ. આપણે વી વિલ હેવ ટુ હેવ દેટ બજેટ. આપણામાંથી કેટલા લોકોનું માર્કેટિંગ બજેટ છે એટ ધ સ્ટાર્ટિંગ ઓફ ધ યર? 2, 3, 4, 5, 6, 7, 8. આઈ એમ હેપી, કારણ કે 2-3 જ હાથ ઊભા થતો હોય છે. માર્કેટિંગ બજેટ જ ના આવે તો માર્કેટિંગનો ક્યાં ક્વેશ્ચન આવ્યો? અને એ કોઈ પૈસાની વાત નથી કે કેટલા, 50,000 રૂપિયા, 1 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા બી હોઈ શકે, ડઝન્ટ મેટર. માર્કેટિંગ બજેટ હોવું જોઈએ. પછી નક્કી કરો કે આટલા પૈસા હું ક્યાં વાપરીશ. એનાથી જ સ્ટ્રેટેજી નીકળીને આવી જશે આપણી જે આપણી કેપેસિટી હોય. તો ઓસ્ટ્રેલિયા જેવા માર્કેટમાં હું તમારી જગ્યાએ હોત તો ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ લાગતા જ હું પહોંચી જાય અને બધા સર્વે કરી આવત કે અહીંયા શું કામ થઈ શકે. લોકો મને કહે છે ઓસ્ટ્રેલિયાનું પોપ્યુલેશન બહુ નાનું છે કે 2.5-3 કરોડ, તો માર્કેટ ના, પણ એની પરચેસિંગ પાવર કેટલી મોટી છે, $60,000, આપણી $3,000, તો મલ્ટીપ્લાય કરો, 20 ગણું પોપ્યુલેશન થઈ ગયું. સો દેર ઇઝ એક સ્ટ્રેટેજિક એપ્રોચ આપણે લેવું પડે. ઠીક છે, આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ છે. થોડુંક ટાઈમ શોર્ટ છે, હું ક્વિકલી રન કરું છું ને, તો અમેઝિંગ છે. આ એક કંપની છે ટર્કીમાં, એ 2006માં સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ હતી. ડેનિમ જીન્સ ફેબ્રિક બનાવે છે એ લોકો, અને પછી એ લોકો ખાલી મેનને વેચતા હતા, ખાલી મેનને, બરાબર. અને કોમ્પોનન્ટ સપ્લાયર હતા. ફેબ્રિક જે છે એ તો કોમ્પોનન્ટ થયું ને, કોમ્પોનન્ટ છે. આજે જે ડેનિમ જીન્સ બને ફાઇનલી, એ ડેનિમ જીન્સ બનાવવાવાળાને, ખરીદવાવાળાને તમને ખબર હોય ફેબ્રિક ક્યાં બન્યો. એ તો ડીઝલ હોય, ડિવાઇસ હોય, બ્રાન્ડ નેમથી એને ખબર પડે. તો કોમ્પોનન્ટને બ્રાન્ડ કેવી રીતે બનાવવું આ લોકોએ કર્યું. તો પહેલાં મેન જ પહેરતા હતા, ઓનલી કેઝ્યુઅલ વેર. પછી એ લોકોએ ઓફિસ વેર ચાલુ કર્યું, થોડુંક હજી કોટેડ ફિનિશ આપીને, એટલે માર્કેટ સેગમેન્ટ વધી ગયું. પછી એ લોકોએ ઇન્ટેલ ઇનસાઇડ એપ્રોચ કર્યું. આપણે કમ્પ્યુટર ખરીદીએ છીએ, લેપટોપ, તો એમાં કેવું લેબલ લાગ્યું હોય છે ઇન્ટેલ ઇનસાઇડ. તો ઇન્ટેલ તો દેખાતું નથી, એ તો અંદર છે. તો ઇન્ટેલ ઇનસાઇડ બ્રાન્ડ કેવી રીતે બની ગઈ? ઇન્ટેલ ઇનસાઇડ ચિપ તો કોમ્પોનન્ટ છે ને, ઇટ્સ એ કોમ્પોનન્ટ. હાઉ ઇટ બીકેમ એ બ્રાન્ડ? કેમ કમ્પ્યુટરવાળા સ્ટીકર લગાવે છે કે ઇન્ટેલ ઇનસાઇડ, અને લોકોને ટ્રસ્ટ આવે છે, હો ઇન્ટેલ ઇનસાઇડ તો લઈએ. દેટ ઇઝ કોલ્ડ કોમ્પોનન્ટ બ્રાન્ડિંગ. આ લોકોએ એ કર્યું. એ લોકોએ ઇસ્કો, એ કંપનીનું નામ ઇસ્કો છે. ઇસ્કો કોઈ બી ડીઝલને કીધું કે તમારા જીન્સના પોકેટમાં ઇસ્કો પાવર જીન્સ લખેલું હોવું જોઈએ. પણ એ પોઝિશનમાં કઈ રીતે પહોંચ્યા? એમાં તો એ લોકોની સ્થિતિ એવી હતી પહેલાં કે એ પેલા મળવા જાય ને જેસી પેની કે મેસીસ બધાને, એ કે જો તારું બોલ, તારું યાર્ન પરચેસ પ્રાઇસ કેટલું, પ્રોસેસિંગ કોસ્ટ કેટલી, એ જ કે, એ પૂછે નહીં કે આટલી છે અને તારું પ્રોફિટ આટલું હોવું જોઈએ, તો તારે આટલામાં મને વેચવાનું, એ નક્કી કરે કે પ્રાઇસ તારી શું હોવી જોઈએ. અને એમાંથી એ લોકોએ એને ઇસ્કો બ્રાન્ડ લગાવતા કરી દીધા. કઈ રીતે? ઓનલી સિમ્પલ,
ઇનોવેશન. એ લોકો એક જ વાત કરી, અને આ બધાને તમને હું અપીલ કરું છું. એ લોકોએ કીધું આજથી વી આર નોટ એ ટેક્સટાઇલ કંપની, વી આર નોટ એ ટેક્સટાઇલ કંપની, વી આર એ ફેશન કંપની, વી આર એ ફેશન ઇન ફેશન બિઝનેસ. ફેશન બિઝનેસમાં છીએ અમે. બસ એટલું જ માઇન્ડસેટ ચેન્જ કર્યું, અને એસ્પિરેશન લેવલ કહેવાય. આ કંપની સાથે હું 2005થી જોડાયેલો છું, એટલે આઈ હેવ સીન ધેર જર્ની. અને ફેશન બિઝનેસ એટલે શું? એ લોકોએ કંઈ નહીં કર્યું. 64 ને 66 યરના હસબન્ડ વાઈફને એક વિડીયો કેમેરા આપ્યો અને કે જાઓ તમે ટ્રેનમાં આખું યુરોપ અને બસ વિડીયો લો કે લોકો શું પહેરે છે, રેસ્ટોરન્ટમાં શું પહેરે, થિયેટરમાં શું પહેરે, ટ્રેનમાં શું પહેરે, બસમાં શું પહેરે, ઓફિસમાં શું પહેરે છે, બસ એના વિડીયો મોકલો. 2000 વિડીયો મોકલ્યા. એ લોકોએ સ્ટડી કર્યું કે વોટ ઇઝ ધ ડિઝાઇન, વોટ પીપલ આર વેરિંગ. બસ એનું એટલું બધું રિસર્ચ કર્યું. કોઈ એમાં બહુ પૈસા ના લાગે, આપણામાંથી કોઈ બી એ કામ કરી શકે. કોઈ ચેન્જ નહીં મશીનરીમાં, કોઈ નવું એડિશનલ ઇન્વેસ્ટમેન્ટ નહીં, ખાલી પ્રોડક્ટ R&D કર્યું. અને એ લોકોએ નક્કી કર્યું કે અરે 50% પોપ્યુલેશન, આઈ ડોન્ટ નો વાય ધીસ ઇઝ શેકિંગ, 50% પોપ્યુલેશન ઓફ ધ વર્લ્ડને તો આપણે સર્વિસ જ નથી કરતા. મેનને જ સર્વિસ કરીએ છીએ. તો એ લોકોએ વિડીયોઝમાંથી જોયું કે મેન જે છે, વિમેન જે છે, લેગિંગ બહુ પહેરે છે. લેગિંગ એટલે કારણ કે સ્ટ્રેચ થાય, અને એ લોકોએ એક પ્રોડક્ટ બનાવી, એનું નામ આપ્યું જેગિંગ. અને જો એ લોકો મેન્સના જીન્સ ફેબ્રિક 3 યુરોમાં વેચતા હતા પર મીટર, અને એ લોકોએ જેગિંગ 6 યુરોમાં મૂક્યું ઇનોવેશન કરીને, અને સારું ઉપડ્યું. પણ એ લોકોએ પેટન્ટ ના કર્યું, એટલે ચાઇનાએ કોપી કરી નાખ્યું અને $4 મૂકી દીધું. બરાબર ને? એટલે એમાંથી એ લોકોને લેસન મળી. પછી એ લોકોએ કીધું હવે આપણે વુમનના પાછા વિડીયો જોયા ને બધાના, તો કે લેધરી ટચ બહુ લોકો પહેરે છે. તો એ લોકોએ જેધર બનાવ્યું, જીન્સ એન્ડ લેધર, અને એને પેટન્ટ કર્યું. They learned their lesson, 8 યુરોમાં. પછી એ કહે કે ચિલ્ડ્રનને લાવો, મેન વિમેન થઈ ગયું ને, ચિલ્ડ્રનને લાવો. એટલે જોગ જીન્સ લાવ્યા, જોગિંગ જીન્સ. જીન્સમાં કેવી રીતે જોગિંગ થાય, પણ એ સ્ટ્રેચેબલ અને વન્ડરફુલ પ્રોડક્ટ, 9 યુરો. અને હમણાં એ લોકો આપણા નરેન્દ્રભાઈએ યુનાઇટેડ નેશન્સમાં યોગા ડે ડિક્લેર કરાવ્યું. એ લોકો યોગ જીન્સ ચાલુ કર્યા, યોગા કરવા માટેના જીન્સ. આપણે ત્યાં બનવા જોતું હતું યોગ જીન્સ, અને પેટન્ટ કર્યું છે એ યોગા કરવા માટેના જીન્સ. મહેનત આપણી. બરાબર ને? એટલે આ સુરતને આપણે આપણી ઇન્ડસ્ટ્રીઝને મેસેજ છે કે R&D એમાં બહુ પૈસા ના લાગે, આપણને ક્રિએટિવિટી જોઈએ. ક્રિએટિવિટી એ તો આપણામાં કોઈ મેચ ના કરી શકે. હું તો આખી દુનિયા ફર્યો છું. આઈ કેન ટેલ યુ by putting my hand in my heart, there is no better entrepreneur in the world than India. No question at all. There is no question. અને એનું એક બીજું રીઝન એ છે કે ઇટ ઇઝ મોસ્ટ ડિફિકલ્ટ માર્કેટ ઓફ ધ વર્લ્ડ. તમે કોઈ બી ફોરેનરને પૂછો સૌથી ડિફિકલ્ટ માર્કેટ આખી દુનિયાનું કયું છે, કે છે ઇન્ડિયા. તો ઇન્ડિયામાં તો આપણે બિઝનેસ કરીએ જ છે ને. તો બાય સાયન્ટિફિક લોજિક એક્સપોર્ટ ઇઝ ઇઝી. ઇટ ઇઝ ટ્રુ. એટલે અને કોઈ બી સ્ટોરમાં તમે જાઓ, આજે 25,000 રૂપિયાનું જોગિંગ જીન્સ મળે છે. તમે એને ડીઝલમાં એનું સેપરેટ સેક્શન છે. આવી રીતે એ લોકોએ માર્કેટની ડિમાન્ડ કરી અને પ્રોફિટેબિલિટી. સો ધીસ ઇઝ વન એક્ઝામ્પલ ઓફ એ રિયલ લાઈફ. અને ડિઝાઇન થિંકિંગ કહેવાય. કેટલા લોકોએ ડિઝાઇન થિંકિંગ ઉપર કંઈ વિચાર્યું છે? ખાલી યુટ્યુબમાં જજો. એટલે મેં યુટ્યુબ પૂછ્યું. જસ્ટ ગો ટુ યુટ્યુબ ટુડે. કાલે નહીં, કાલે તમે આ બધું જે કહું છું એ ભૂલી જવાનું. આજે યુટ્યુબમાં જજો અને ડિઝાઇન થિંકિંગના થોડાક વિડીયોઝ છે, 10-15 મિનિટના જોજો. ડિઝાઇન થિંકિંગ આખી જે ટર્કીની કંપની છે ને, ડિઝાઇન થિંકિંગ કર્યું. બરાબર? એ જોશું આપણે. તો હવે તમારે આજે ને કાલે નક્કી કરવાનું કે તમારું એસ્પિરેશન લેવલ શું છે બિઝનેસનું. આ લોકોએ કીધું અમે ટેક્સટાઇલ બિઝનેસમાં નથી, અમે ફેશન બિઝનેસમાં છીએ. એટલે કેવું એ લોકોનું આખું ઓર્ગેનાઇઝેશન એપ્રોચ બદલાઈ ગયું. તો તમારે નક્કી કરવાનું વોટ ઇઝ યોર એસ્પિરેશન લેવલ. બરાબર? અને ઇનોવેશન, એને કહેવાય ઇનોવેશન. મારી પરિભાષા ઇનોવેશનની એક જ છે, ડુ વન થિંગ બેટર દેન એનીવન એલ્સ. આજે આટલી બધી ભીડ છે સુરતમાં, તમારા ટાઈપની બધી પ્રોડક્ટ કેટલા લોકો બનાવે છે. વોટ ઇઝ ડિફરન્ટ ઇન યુ? વોટ ઇઝ વન થિંગ ડિફરન્ટ, વન થિંગ બેટર દેન એનીવન એલ્સ? એ કંઈ બી એ ક્રિએટિવિટી, એન્ટરપ્રિન્યોરના ક્રિએટિવિટીથી આવશે. હવે આ મેં વાત કરી 50% પ્રિપરેશન ને 50% માર્કેટ. બરાબર? આ જો આ 20 તમારે તૈયારી રાખવી પડે પ્રિપરેશનની. આ 20 તૈયારી. સૌથી પહેલાં તો મને હમણાં જ તમે કોઈમાંથી કહો કે તમારા હિસાબે તમારા બિઝનેસની અંદર ઇન્ડિયાની નંબર 1 કંપની કઈ? તમારા બિઝનેસમાં ઇન્ડિયાની નંબર 1 કંપની કઈ?
અરવિંદ, બીજું નામ આદિત્ય બિરલા. તમારા જ બિઝનેસમાં ઇન્ડિયામાં નંબર 1 કંપની. તો જે બી કંપની હોય ને એની વેબસાઇટ જોજો ખાલી. મેં લખ્યું છે બેન્ચમાર્ક ઇન્ડિયન વેબસાઇટ. વેબસાઇટ્સની એક રેન્કિંગ હોય છે, એલેક્સા રેન્કિંગ કહેવાય છે. ખાલી એની વેબસાઇટ જોજો. એ કાગળ ને પેન લઈને બેસજો કે એ લોકોએ એની વેબસાઇટમાં એવું શું મૂક્યું છે જે તમારામાં તમારી વેબસાઇટમાં નથી. અને તમારી વેબસાઇટ હોય તો એને ઇમ્પ્રૂવ કરવાની, ના હોય તો એવી રીતની બનાવવાની. પણ એવું બધું જે એ લોકોએ લખ્યું છે આપણે નહીં કરી શકીએ. બહુ મોટું ગ્રુપ છે, આપણે સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ છે. એમાંથી વોટ ઇઝ ડુએબલ એ લખજો અને એક લિસ્ટ બનાવો તમારું. જોજો વેબસાઇટ, કારણ કે વેબસાઇટ ઇઝ એન ઇલેક્ટ્રોનિક વિઝિટિંગ કાર્ડ. આજે આપણે બધા કાર્ડ લઈને આવ્યા હશું કે આપશું કોઈકને, કોઈ ફોન કરી શકશે. વેબસાઇટ ઇઝ એ ઇલેક્ટ્રોનિક વિઝિટિંગ કાર્ડ. વિધાઉટ ગિવિંગ ટુ સમબડી, પીપલ ઇન ધ વર્લ્ડ કેન ચેક યુ આઉટ. તો એ પછી ગ્લોબલ તમારા હિસાબે તમારા જ બિઝનેસમાં આખા નંબર 1 વર્લ્ડની કંપની કઈ અગર ખબર ના હોય તો ધેટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ વી શુડ ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ કે આપણા બિઝનેસમાં વર્લ્ડમાં નંબર 1 કંપની કઈ, અને એની વેબસાઇટ જો, એને બેન્ચમાર્ક કહેવાય. અને ધેન ઇમ્પ્લિમેન્ટ. પછી બેન્ચમાં B2B, B2C. આજે ડુ યુ થિંક તમારું ફેબ્રિક, હું આઈ એમ નોટ ટોકિંગ ઓફ ગાર્મેન્ટ, ફેબ્રિક ઈ કોમર્સમાં વેચાતું હશે? યસ ઓર નો? યુ નો યુ વિલ બી વેરી સરપ્રાઇઝડ. એક સ્લાઇડ પછી આવે છે પણ તમને ખાલી ઉદાહરણ આપી દઉં. વોટ ઇઝ ઈ કોમર્સ? એનીબડી ઇન ધ વર્લ્ડ who has got a credit or debit card, computer or smartphone and internet connection is your customer. Anybody in the world. અમેરિકા હાઈએસ્ટ છે. અમેરિકાનું પોપ્યુલેશન 31 કરોડ, 29 કરોડ ઇન્ટરનેટ યુઝર, 30 કરોડ ક્રેડિટ કાર્ડ ઓર ડેબિટ કાર્ડ અને ઓલમોસ્ટ 29 કરોડ કમ્પ્યુટર ઓર સ્માર્ટફોન. આ ત્રણેય કન્ડિશન. In spite of that, whatever growth took place in American e-commerce market in last 10 years, that much growth took place in the first 3 months of pandemic. Can you imagine? But આપણે we were not there. China was there. Chinese e-commerce portals were there. એ લોકોને એ બિઝનેસ મળ્યો. So we have to be prepared, right? એગ્રીગેટર, બ્રોશર, કેસ સ્ટડી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ જે મેં 20 પોઈન્ટ્સ લખ્યા છે ને, આ ગૂગલ એલ્ગોરિધમ કહેવાય છે. આપણે બધા કહેતા હોઈએ છીએ ને આપણા વેબ ડેવલપરને કે ભાઈ કોઈ બી મારું નામ શોધે કંપનીનું તો ફર્સ્ટ આવવું જોઈએ ગૂગલ પેજ, કહીએ છે ને. તો એ આ ગૂગલનું એલ્ગોરિધમ છે. એ આ રીતે પોઈન્ટ્સ આપે છે. એ જ આપણે ઇન્કોર્પોરેટ કરવાનું છે. કારણ કે ઘણા લોકો આપણને શોધે છે પણ આપણે દેખાતા નથી અમને. પીપલ, ધ કાઇન્ડ ઓફ એ નીડ યુ હેવ ટુ ગેટ એ ગુડ બાયર, 10 times is the need of a buyer to get a good supplier. અને હમણાં તો ચાઇના પ્લસ ચાલે છે. એ લોકો વિચારે છે કે ચાઇના સિવાય કોની પાસે લેવું, ઇન્ડિયા સિવાય કોણ આપશે એ વોલ્યુમમાં. એટલે આપણે આપણી એન્ડે ઓર્ગેનાઇઝ થવાની જરૂર છે. એવા કેસ સ્ટડીઝ હોય છે અને એક્ઝામ્પલ બ્લોગ, ઇન્ડિયન ટેન્ડર્સ, ગ્લોબલ ટેન્ડર્સ, વર્ચ્યુઅલ એક્સપો. આપણાથી કેટલા લોકોએ વર્ચ્યુઅલ એક્ઝિબિશનમાં પાર્ટ લીધું? વર્ચ્યુઅલ 1, 2, 3, 4, 5. યુ વિલ બી સરપ્રાઇઝડ મિત્રો. પેન્ડેમિક ચાલુ થયું માર્ચ 2020. ડિસેમ્બર 2020 સુધી 980 વર્ચ્યુઅલ એક્ઝિબિશન્સ વર ઓર્ગેનાઇઝડ. એમાંથી 770 વર ઓર્ગેનાઇઝડ બાય ચાઇના. આપણે આઈટી ડેવલપર કન્ટ્રી બની ગયા છે, આઈટી પ્રોડ્યુસર કન્ટ્રી બની ગયા છે, આઈટી એક્સપોર્ટર કન્ટ્રી બની ગયા છે, આઈટી યુઝર કન્ટ્રી નથી. તો ચાઇના અને એના બધાના ચાઇનાના વર્ચ્યુઅલ એક્સપોના બેકએન્ડ કામ બેંગ્લોરમાં આપણા એન્જિનિયર્સે કર્યું. અને કોઈ બી વર્ચ્યુઅલ એક્સપોમાં જાઓ તો મને ખાલી ચાઇનીઝ કંપની જ દેખાતી હતી. પછી નેક્સ્ટ યર આપણે કેચઅપ ચાલુ કર્યું, આપણા એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ્સ ને બધાએ જ ચાલુ કર્યું. એટલે વર્ચ્યુઅલ એક્સપોમાં તમે જજો. એક 10times.com વેબસાઇટ છે, 10times.com 10times.com. આખા વર્લ્ડના કોઈ બી એક્ઝિબિશન એમાં છે અને એમાં તમે તમારું લખશો પ્રોડક્ટનું તો તમને બધા વર્ચ્યુઅલ એક્સપો દેખાશે. ખાલી વિઝિટ કરો અહીંયા બેઠા બેઠા, આ રૂમમાં બેઠા બેઠા સ્માર્ટફોનમાંથી યુ કેન વિઝિટ અ વર્ચ્યુઅલ એક્સપો અને તમે જો લોકો કઈ રીતે વેચે છે અને ધેન નેક્સ્ટ ટાઈમ વી કેન પુટ અપ એ વર્ચ્યુઅલ બૂથ. એક મારું હંમેશા કેવું છે, વર્ચ્યુઅલ એક્ઝિબિશનમાં 6,000 રૂપિયાથી લઈને 30,000 રૂપિયા સ્ટોલની કોસ્ટ હોય છે. અને હું બધાને કહું છું એક લીડ, ખાલી એક સારી લીડ મળી ગઈ, ઓનલી 1, તો
વન્ડરફુલ ને, 6,000 થી 30,000માં એક લીડ મળી ગઈ, એ તો કેટલા બધા ખર્ચા થતા હોય છે, રાઈટ? સો દેટ ઇઝ વન મોડલ. પછી એજન્ટ્સ, આપણા બિઝનેસની અંદર એજન્ટ્સ નેટવર્ક ઇઝ ઓલ્સો વેરી પાવરફુલ વે. વેબિનાર લીડ જનરેશન ટૂલ, સોશિયલ મીડિયા બધા. પછી કસ્ટમર વિડીયો ટેસ્ટિમોનિયલ, એ મેં લાલમાં લખ્યું છે, ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે તમારા વેબસાઇટમાં, તમારા લિંક્ડઇનમાં, તમારા બધા માર્કેટિંગ કોલેટરલ્સમાં એવું જ બોલવાના કે હું તો બહુ સારો, મારી પ્રોડક્ટ ક્વોલિટી ટોપ. તમે એવું કોઈ દિવસે નથી લખવાનું કે ભાઈ કોઈક દિવસે મારી ડિલિવરી ડિલે થઈ જશે, ક્યારેક મારી થોડી ક્વોલિટી 5% ખરાબ આવશે, એવું તો નથી લખવાનું. એટલે આપણે સારું જ લખવાના. એવરીબડી હુ સીઝ યોર કસ્ટમર દે ડિસ્કાઉન્ટ ઇટ બાય 50%. કસ્ટમર જે બોલે ને તમારા બાયોમાં, કસ્ટમર, અને એ બી વિડીયો ઉપર, પેલું રિટર્ન ટેક્સ્ટ નહીં, કસ્ટમર બોલે ને કે બાયર વિલ પુટ પ્રીમિયમ ટુ ઇટ, કારણ કે કસ્ટમર બોલ્યો, ઇટ ઇઝ નોટ યુ. અને લેટ મી ટેલ યુ, મને ઘણા લોકો કે અરે શું વાત કરે છે, કસ્ટમરનો વિડીયો ટેસ્ટિમોનિયલ મૂકી દીધો વેબસાઇટમાં તો આ સુરતમાં બધા મારા કોમ્પિટિટર એને કોન્ટેક્ટ કરશે, મારો તો બહાર જતો રહેશે. એવું ક્યારેય નથી હોતું. ઇટ ઇઝ અ મિથ ઇન અવર માઇન્ડ. તમારી અગર પ્રોડક્ટ ક્વોલિટી સારી છે, કમ્યુનિકેશન સારું છે, સર્વિસ સારી છે, ડિલિવરી ઇઝ ઓન ટાઈમ, બાયરને બહુ મુશ્કેલ હોય છે કોઈ નવા બાયર પાસે જવું ને એક્સપેરિમેન્ટ કરવું. They are happy. If they are happy, they will never leave you. On the contrary, the chance that somebody will take away a customer is 1/10 of the chance that you will get 5 more customers because of that video testimonial. આ આપણે પ્રિપેરેશન જોઈએ, આટલો કોન્ફિડન્સ આપણામાં હોવો જોઈએ. આજે ફર્સ્ટ 2 વેબસાઇટ્સ તમે જોશો ને, બધામાં કસ્ટમર ટેસ્ટિમોનિયલ મળશે વિડીયોમાં. ફર્સ્ટ 5માં જોજો, ના મળે તો મને મેસેજ કરજો. ઓલવેઝ મેં રિસર્ચ કર્યું છે અહીંયા આવતા પહેલાં. આ 20 પ્રિપેરેશન છે અને આ 10 મેથડ્સ ઓફ માર્કેટ એન્ટ્રી છે, 10 મેથડ્સ ઓફ માર્કેટ એન્ટ્રી. બરાબર. હવે આપણે, હું લાઈવ ડેમો આપીશ ઇન્ટરનેટમાં, પણ જસ્ટ ક્વિકલી ટુ રન યુ થ્રુ. એક છે સ્પેન્કો. આપમાંથી કેટલા લોકોએ સ્પેન્કો સાંભળ્યું છે? સ્પેન્કો આ એક અમેરિકન માર્કેટિંગ સિસ્ટમ છે. હું બહુ લકી હતો, મેં મારું કેરિયર ઝેરોક્સથી ચાલુ કર્યું. ઝેરોક્સ ઇઝ વન ઓફ ધ બેસ્ટ માર્કેટિંગ કંપની ઇન ધ વર્લ્ડ, અને આજ સુધી. અને સ્પેન્કો ઝેરોક્સનું મોડલ છે ને, એવરી અમેરિકન કંપનીનું મોડલ છે. સ્પેન્કો એટલે શું? સસ્પેક્ટ, પ્રોસ્પેક્ટ, એપ્રોચ, નિગોશિએટ, ક્લોઝ એન્ડ ઓર્ડર. સસ્પેક્ટ કયું કન્ટ્રી મારો બાયર હોઈ શકે, સાયન્ટિફિક મેથડથી. પ્રોસ્પેક્ટ એક કન્ટ્રીમાં કોણ બાયર હોઈ શકે. પહેલાં તો સસ્પેક્ટ 5 જ કન્ટ્રી કરવાનું, પછી પ્રોસ્પેક્ટ 10 જ કંપની એક કન્ટ્રીમાં, એટલે 50 કંપની થઈ. પછી એપ્રોચ, બટ ઇન એ સાયન્ટિફિક વે એપ્રોચ. પછી નિગોશિએટ, ક્લોઝ એન્ડ ઓર્ડર આપણે જોશું. પછી ઇન્સ્ટિટ્યુશનલ સેલ્સ, ટેન્ડરિંગ સિસ્ટમ, ઓપન ઓફિસ એન્ડ વેરહાઉસ અબ્રોડ. આ તો આજે હું તમને એઝ એ ચોઇસ કહું છું. પ્લીઝ રિમેમ્બર હિમાંશુભાઈ, 5 વર્ષ પછી, મે બી 3 વર્ષ પછી, there will be no choice to do business without overseas warehouse. Just remember me after 3 years. આજે તો ચોઇસ છે કે અરે કરીએ કે ના કરીએ, થશે કે નહીં થાય. There will be no choice. You will not be able to do business without that. આજે કેવું, ઈ-કોમર્સની અંદર 30% of the global trade has gone to e-commerce, અને suddenly same thing is happening with that. Kev, what is warehouse? Only 3 things. Next day delivery, quality come see and buy, and payment rotation faster. When you give these 3 services to customer, the customer will pay you a premium price, and we will see some examples. E-commerce, પછી e-commerceનો ચોથો એપ્રોચ છે. પછી ફોરેન આપણે ટૂરમાં જઈએ તો એને કેવી રીતે પ્રોફેશનલી પ્લાન કરવું. એજન્ટ અપોઇન્ટમેન્ટ, પાર્ટિસિપેટિંગ ઇન ઓવરસીઝ એક્સપોર્ટ, જોઈન્ટ વેન્ચર. ઓકે, ધીસ ઇઝ ઇન્ટરેસ્ટિંગ. તમારામાંથી બહુ લોકો એક્સપોર્ટ નથી કરતા, પણ જે બી એક્સપોર્ટ કરે છે, અને જ્યારે બી તમે બીજા બધા બી એક્સપોર્ટ ચાલુ કરો, જે તમારો લાર્જેસ્ટ ઇમ્પોર્ટર હોય ને 2-3 વર્ષ પછી ઇન ટર્મ્સ ઓફ વોલ્યુમ, એને જઈને અપ્રોચ કરવાનું. એને કહેવાનું કે તું જો મારી પાસે ખરીદે છે અને વેચે છે, બરાબર, અને કાં તો ગાર્મેન્ટ બનાવવામાં યુઝ કરે, અને યુ આર મેકિંગ મની ઇન સેલ્સ. ડુ યુ વોન્ટ ટુ મેક મની ઇન પ્રોડક્શન? ઇન્વેસ્ટ 10%, 20% ઇન માય કંપની. આઈડિયા ઇઝ નોટ ટુ ગેટ મની. જે કંપની, જે તમારો બાયર તમારી પાસે 20% ઇન્વેસ્ટ કરશે, એ તમને એઝ એ કસ્ટમર ક્યારે છોડીને જશે? ઇટ ઇઝ કોલ્ડ કસ્ટમર રિટેન્શન સ્ટ્રેટેજી. ચાઇનાએ આ કર્યું. ધીસ ઇઝ વોટ ચાઇના ડીડ.
એમના કસ્ટમરને જ કીધું ઇન્વેસ્ટ કરો, તમે મારા પ્રોડક્શનમાં એ કમાઓ ને. અરે કમાવાની ક્યાં વાત આવી, એ તો કોઈ દિવસે છોડશે જ નહીં, એની જ કંપની થઈ ગઈ. પણ એટ ધ સેમ ટાઈમ 20% શેર હોલ્ડિંગમાં એનો કોઈ કંટ્રોલ થોડું ના છે, કંટ્રોલ તો તમારો જ છે. બટ કસ્ટમરને કેવું રિટેન કર્યું, ઇટ્સ અ વેરી સ્માર્ટ સ્ટ્રેટેજી. એક સ્ટેજમાં પહોંચ્યા પછી આ યુ કેન ઇમ્પ્લિમેન્ટ. સો નાઉ વી કમ ટુ ડેમો. બરાબર, આ સ્પેન્કોનું હું તમને ક્વિક ડેમો આપું છું. હવે આ આપણે મિનિસ્ટ્રી ઓફ કોમર્સ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે. ઓકે ઓકે, આઈ હેવ ટુ ચેન્જ. there is some issue with my and જો આ મિનિસ્ટ્રી ઓફ કોમર્સ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે. ઓકે, commerce.gov.in. કોમર્સ લખી લેજો, લખવું હોય તો commerce.gov.in, એટલે ફોટો પાડી લેજો. commerce.gov.in. આમાં એક અહીંયા છે લેટેસ્ટ ટ્રેડ ફિગર્સ. લેટેસ્ટ ટ્રેડ ફિગર્સ આવ્યું. અહીંયા એક સેક્શન છે એક્સપોર્ટ ઇમ્પોર્ટ ડેટા બેંક, અને ઓકે કરવાનું. અને અહીંયા કોમોડિટી વાઇઝ ઓલ કન્ટ્રીઝ, થર્ડ કેટેગરી. અહીંયા ફૂલ યર લેવાનું કમ્પેરિઝન માટે. અને આપણે એક એચએસ કોડ લઈએ 5407, બરાબર. અને અહીંયા આપણે કરંટ યર સિલેક્ટ કરીએ. woven fabrics of synthetic filament yarn including woven fabrics obtained from some other HS code also. What is the, આ શું કહે છે 21-22માં ઇન્ડિયાથી હાઈએસ્ટ એક્સપોર્ટ કઈ કન્ટ્રીને થયું? આ પર્ટિક્યુલર ઘણા બધા એચએસ કોડ છે તમારા MMFના. આ એક એચએસ કોડ છે એમાંથી. યુએઈને 1002 કરોડનું એક્સપોર્ટ થયું યુએઈને. અને આ રૂપીઝ ઇન લેક્સ છે, એટલે એને હું કરોડમાં કન્વર્ટ કરું છું. અને 54% ગ્રોથ એક વર્ષના કમ્પેરિઝનમાં. આ તો પેન્ડેમિક યર છે. પેન્ડેમિક યરમાં એક 54% ગ્રોથ. જનરલી આવા એક્સપોર્ટ ફિગરમાં 20% ગ્રોથ હોય ને તો ઇટ્સ કોલ્ડ માર્વેલસ. હવે આને શું કેવું આઈ ડોન્ટ નો, બરાબર ને. તો 54% અને 45% ટુ USA 837 કરોડ. બાંગ્લાદેશ હિમાંશુભાઈ હમણાં વાત કરતા હતા 70% ગ્રોથ. હું તમારી જગ્યાએ ફ્લાઇટ લઈને ઢાકા પહોંચીને 15 દિવસ બેસીને બધાને મળી આવું. બિઝનેસ થાય બી કે ના બી થાય, પણ જઈ આવું અને ખબર પડી જાય કે થશે કે નહીં થાય. દેટ ઇઝ એન્ટરપ્રિન્યોરશિપ, રાઈટ. અને SRTEPC જેવી સંસ્થા જે આપણને આટલું બધું હેલ્પ કરે છે કે ભાઈ આ ટિકિટ રિફંડ ને કેટલા બધા એમની સ્કીમ્સ છે એક્ઝિબિશન્સની, એમાં પાર્ટિસિપેટ કરીને વી કેન ટેક ધીસ ટાઈપ ઓફ ડિસિઝન જ્યારે ડેટા આપણી સામે આવે. બરાબર, ડેટા ઇઝ કિંગ. સી 60 વર્ષ પહેલાં મિડલ ઇસ્ટ કન્ટ્રીઝ વર પુઅર, એ લોકોને રહેવા માટે ઘર નહોતું, કેમલ બેગમાં સૂતા હતા. ઓઇલ આવ્યું, રિચ થઈ ગયા. ડેટા ઇઝ ધ ન્યૂ ઓઇલ. Data is the new oil. If you know how to mine data, if you know how to analyze data, your company will be rich. Data ઉપર આખી ઇકોનોમી હવે ચાલે છે. Okay, so you also have to incorporate this knowledge into your business. નેપાલ, બોલો નેપાલ. હું તો જઈને ફરી આવત બી, નેપાલ જઈને ફરી આવત અને સૌ બિઝનેસ બી લઈ આવત. 228 કરોડ રૂપિયા એક્સપોર્ટ કર્યું ઇન્ડિયાએ. ટોગો, અફઘાનિસ્તાન, આટલી બધી લડાઈ ચાલે છે અફઘાનિસ્તાન, તો બી 182 કરોડ. અને વોટ ઇઝ ધ ટોટલ? 6,703 કરોડ રૂપીસ. 6,703 કરોડ. આ એક જ એચએસ કોડ છે. અને ઓવરઓલ ગ્રોથ 30% ઓવરઓલ. અને હજી એક આંકડો હું બતાવું ઇન્ટરેસ્ટિંગ. આમાં તો તમારા ઘણા બધા એચએસ કોડ છે. આ તો હું આઈ એમ જસ્ટ શોઈંગ વન. હવે હું જોઉં હમણાં આઈ ગો ટુ લેટેસ્ટ એપ્રિલ ટુ નવેમ્બર, ઓનલી 8 months. 8 monthsનો શું આંકડો છે? સો યુએ 1,002 કરોડ હતું, ખાલી 8 મહિનામાં 679 કરોડ. અને વોટ ઇઝ ધ ટોટલ? પહેલાં 6,700 કરોડ આખા વર્ષમાં હતું, હમણાં 8 મહિનામાં 4,500 કરોડ છે. યુ જસ્ટ રિમેમ્બર મી, આ ડેટા તમે એપ્રિલમાં ચેક કરજો. ઇટ વુડ હેવ ક્રોસ્ડ લાસ્ટ યર ડેટા. તો મીન્સ ગ્રોથ થયું, રાઈટ. સો ધીસ ઇઝ હાઉ યુ ગેટ કોન્ફિડન્સ.
જ્યારે આપણે ડેટા જોઈએ ને તો કોન્ફિડન્સ આવે. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ધીસ ડેટા? કોઈ ઇન્ડિયાની કંપની એક્સપોર્ટ કરે છે કે નહીં? મીન્સ નો પ્રોબ્લેમ ઇન ધ માર્કેટ, નો પ્રોબ્લેમ ઇન ધ પ્રોડક્ટ, નો પ્રોબ્લેમ ઇન ધ પ્રાઇસ. પ્રાઇસ ઠીક ના હોય તો એક્સપોર્ટ જ ના થાય. અગર હું આ બિઝનેસમાં છું અને એક્સપોર્ટ નથી કરતો તો પ્રોબ્લેમ ઇઝ ઇન મી. મને ખબર નથી કઈ રીતે કરવું. સો દેટ ઇઝ વોટ વી નીડ ટુ લર્ન એન્ડ દેટ ઇઝ વોટ વી નીડ ટુ પ્રિપેર, રાઈટ? સો ધીસ ઇઝ વન. પછી નાવ વી ગો ટુ અનધર વેરી ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ. આપણે આ જ જોઈએ. હવે છે ને ઘણા બધા કન્ટ્રીએ પોતપોતાના કસ્ટમ્સ ડેટા ઓનલાઈન કરી દીધા. એક WTOનો ઇન્ફોર્મેશન એક્ટ છે એની અંદર, અને અમુક ડેટા બીજી રીતે મળે છે. લેટ્સ સી. તો આ કેનેડા ગવર્મેન્ટનું નું એક્ઝામ્પલ છે. તો 5407, બરાબર? આ 5407 અને કેનેડિયન ઇમ્પોર્ટેડ ડેટા, કેનેડિયન કસ્ટમ્સ છે ડાયરેક્ટ. આમાંથી આપણે આ એક પ્રોડક્ટ લઈએ. તો આમાં શું આવ્યું? woven fabrics obtained from આપણું પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન આવી ગયું વિથ 20 એક્સટેન્શન. ગવર્મેન્ટ ઓફ કેનેડાનું કસ્ટમ્સનો ડેટા કે 34 ઇમ્પોર્ટર છે કસ્ટમ્સમાં. અને કોણ છે? આર્યા. Is it science? Is it science? Can you change the name of importer in customs data in Canada? If you can change, it is an art. Marketing is a combination of art and science. Spenco, suspect, science, data, science. Indiana customs data બદલી નાખો તો બરાબર છે, આર્ટ છે. It is science, suspect, prospect, buyer. આનાથી ફૂલ પ્રૂફ મેથડ છે બાયર શોધવાનો? Is there a more foolproof method than this to find a buyer? Yes or no? You got it? તમે કહો છો બાયર આપ્યો. હવે બિઝનેસ મળશે? નોટ નેસેસરી. વી આર નોટ પ્રિપેર્ડ. માર્કેટ ઇઝ સો ઇઝી. હવે હું 100 સાઇટ્સ બતાવી દઉં, તમે કન્ટ્રીનું નામ બોલો, હું બતાવી દઉં. બટ લેટ મી શો યુ સમથિંગ ઇન્ટરેસ્ટિંગ. સો ધીસ ઇઝ વન કંપની ફ્રોમ ચિલી. ઇટ્સ કોલ્ડ imaxdbusiness.com. imaxdbusiness.com. એક કેનેડાની વેબસાઇટ ખોલવી હોય ને, ખાલી ગૂગલ કરજો કેનેડિયન ઇમ્પોર્ટર ડેટાબેઝ, તો એ ખુલી જશે. આ imaxd business, IMEX, import export d database business.com, imaxdbusiness.com. આમાં શું છે? હું જોઉં ડાઉનલોડ એન એક્ઝામ્પલ. અહીંયા કન્ટ્રીમાં જઉં તો બધા કન્ટ્રીના ફ્લેગ આવશે. હું ઇન્ડિયા સિલેક્ટ કરું, પછી હું સિલેક્ટ કરું એક્સપોર્ટ્સ, પછી હું અહીંયા લખું 5407. country India, exports 5407 fabrics. હવે આ જો આ બધા શિપમેન્ટ આવી ગયા. આપણે ડોલર બિઝનેસ ઘણા બધા વેબસાઇટ છે, બહુ પૈસા લે છે, 1 લાખ 1.5 લાખ. આ તમને શિપમેન્ટ આવી ગયા, એકચ્યુઅલ શિપમેન્ટ્સ ઓફ યોર પ્રોડક્ટ, કે કોણે એક્સપોર્ટ કર્યું, ક્યાં એક્સપોર્ટ કર્યું, કેટલા વેલ્યુમાં કર્યું, યુનિટ્સ કેટલા, એક્સપોર્ટર કોણ, ઇમ્પોર્ટર પોર્ટ કર્યું. ડેટાબેઝ ઇઝ નોટ ડિફિકલ્ટ, રાઈટ? તો આવી રીતે મહેનત કરીને આપણે કન્ટ્રીઝ શોર્ટલિસ્ટ કરવાની. પહેલાં સ્પેન્કો જે છે, સસ્પેક્ટ 5 કન્ટ્રી, આવી રીતે 10 બાયર્સ, અને ધેન વી હેવ ટુ એપ્રોચ, રાઈટ? સો દેર આર. પછી આપણે આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ છે, આ યુનાઇટેડ નેશન્સની વેબસાઇટ છે, ઇન્ટરનેશનલ ટ્રેડ સેન્ટર ઇન જીનેવા. આ શું છે? આખા વર્લ્ડના કસ્ટમ્સનો ડેટા ભેગો કરે છે. એ લોકોનું એગ્રીમેન્ટ છે 190 કન્ટ્રી સાથે, કે દર મહિને એ લોકો એમના કન્ટ્રીના કસ્ટમ્સના ડેટા એને આપે છે. આપણે ઇન્ડિયન કોમર્સ મિનિસ્ટ્રી સાઇટમાંથી જોયું કે ઇન્ડિયા કેટલું એક્સપોર્ટ કરે છે. બટ આર યુ ઇન્ટરેસ્ટેડ ટુ નો કે ટોટલ એક્સપોર્ટ માર્કેટ કેટલું છે? ભલે ઇન્ડિયા કરતું હોય કે નહીં, આર યુ ઇન્ટરેસ્ટેડ ટુ નો ટોટલ એક્સપોર્ટ માર્કેટ કેટલું છે? ઇન્ડિયા કેટલું કરે છે એ ઠીક છે, બરાબર. જેમ બરુઆ સાહેબ બી કહેતા હતા કે આપણે ઘણું બધું ઓછું છે, ધીરજભાઈ બી કહેતા હતા. તો ટોટલ ઇમ્પોર્ટ કેટલું છે? એના માટે આ trademap.org વેબસાઇટ છે. એમાં આપણે ઇમ્પોર્ટ સિલેક્ટ કરવાનું, પ્રોડક્ટ સિલેક્ટ કરવાનું, અને આપણે 5407 તો એમાં ઓટો પ્રોડક્ટ સિલેક્ટ આવી ગયું.
અને હું આમાં ટ્રેડ ઇન્ડિકેટરમાં જોઉં, જો આખું વર્લ્ડ માર્કેટ સાઇઝ આવી. Do you think Vietnam will be the largest importer of this 5407 in the world? વિચાર્યું હતું તમે કે વિયેતનામ સૌથી મોટો ઇમ્પોર્ટર છે વર્લ્ડમાં? Yes or no? This is the power of science. This is international. કે આનો what is the source? International Trade Center, United Nations, જે બધા કન્ટ્રીનો કસ્ટમ્સ ભેગું કરે છે. This is knowledge. Attach this knowledge to your business. Your business will grow. Doesn't matter it is manufacturing, merchant, exporting or service provider, doesn't matter. Vietnam, Bangladesh second highest. એવા રીતે જુદા જુદા એચએસ કોડને જોવાથી. અને ચાઇના, આઈ એમ વેરી સરપ્રાઇઝ. ચાઇના આપણે તો કહીએ ચાઇના ઇઝ અવર કોમ્પિટિટર. તો ચાઇના ઇઝ ઇમ્પોર્ટિંગ. વાય? સી ઉપર શું લખ્યું છે? Can somebody read what is written on the top? List of importers for the selected product. China is third largest importer. And so many other countries, Indonesia, US, right? And હવે હું અહીંયા જાઉં અગર if I go to, for example, if I go to US, very interesting. It will show me US is importing from which countries. India is number 1. US is importing highest from India. આ શું આવ્યું? ઉપર શું લખ્યું છે? List of supplying markets for the product imported by US. Supplying markets. India, then China, Canada. Why are you afraid of China? Right? See the power of science. See the power of being organized. See the power of knowledge. This is what we need in business today. We are in a knowledge economy. We are no more in a product economy. Product જે બનાવો, knowledge લગાવશો તો business will grow. And this is the power of data. This is called data is the new world. આ રીતે આપણે એનાલાઇઝ કરવા પડે માર્કેટ. આ બધું કર્યા પછી બી if we are not prepared, we will still not get business. So preparation is first. I always tell companies, spend 3 months, 6 months in preparation. Don't rush to market. If you think you are prepared, then you go to market. Right? અને એમાં સ્કેલ બી આવે. ધીરજભાઈ બહુ સરસ વાત કરતા હતા હમણાં કે સ્કેલ, વેર ઇઝ ધ સ્કેલ ઓફ ઇન્ડિયા? આપણે તો બધી સ્મોલ કંપનીઝ છે. એટલે સ્કેલ કરવા માટે બી there should be a model of consortium. જે મેં અમુક એક્ઝામ્પલ્સ તમને આપ્યા. Okay, so let's see. Let's go back. I hope it comes up. Oh, good. તો આ મેં તમને ડેમો આપ્યું. જો suspect which country can be buyer of a product. Right? Select 5 countries only. આ પ્રેઝન્ટેશન બી હિમાંશુભાઈ હું ચેમ્બરને મોકલીશ. આ બધાને આપી દેજો, સર્ક્યુલેટ કરી દેજો. સસ્પેક્ટ વિચ કન્ટ્રી? 5 countries. પ્રોસ્પેક્ટ એન્ડ બાયર્સ. એપ્રોચ, કોન્ટેક્ટ લિંક્ડઇનથી કોન્ટેક્ટ. આજે આ બધી કંપનીઓ જે શોધી એને લિંક્ડઇનમાં જવાનું, એમાં કંપનીનું નામ લખવાનું, એ કંપનીમાં જેટલા લોકો કામ કરે છે ને એ બધા આવી જશે. હમણાં લિંક્ડઇનમાં 9 કરોડ એન્ટરપ્રિન્યોર્સ અને પ્રોફેશનલ્સ હેવ એ પ્રોફાઇલ. રાઈટ? અને તમારું પ્રોફાઇલ કમ્પ્લીટ હોવું જોઈએ. લિંક્ડઇનની એક મેથડ છે. લિંક્ડઇનના જે પ્રોફાઇલ છે ને એ ખાલી 20% ઇન્ડિયામાં કમ્પ્લીટ છે. અગર તમારું કમ્પ્લીટ નથી તો લિંક્ડઇન ડઝન્ટ પ્રમોટ યુ. કોઈ તમારું નામ કે કંપની નામ કે પર્સન નેમ સર્ચ કરે ને લિંક્ડઇનમાં, તમે આવો જ નહીં એમાં. ઇફ યુ આર નોટ 100% કમ્પ્લીટ. 100% કમ્પ્લીટ પ્રોફાઇલ કેવું હોવું જોઈએ? ખાલી યુટ્યુબમાં જાઓ, લિંક્ડઇન કંપનીની પોતાની વિડીયો છે કે વોટ ઇઝ કોલ્ડ 100% કમ્પ્લીટ પ્રોફાઇલ. That is called preparation. પછી એ લોકો બી તમને શોધતા આવશે because they are searching like this. They are all in countries in the world. First time the common people, હમણાં સુધી government was anti-China. First time the common people are anti-China because of corona. And they are looking for alternate. But if they can't find us, then they are not able to contact us. એક બીજું સ્પેન્કોનું એક થિયરી છે. People do business with people first, company second, product third, price fourth. 35% decision making on what type of person you are. 25% on company. 60% તો થઈ ગયું. 20% on product, 20% on price. Lot of people say not true. Correct. People, company, product, price. ઇન્ડિયામાં આમ છે. Everything is price. Because this too is weak. What is people? Example of people. મેં આવી રીતે એક ઇમ્પોર્ટર શોધ્યો.
What should I do? I should make a phone call. I should not send email. Email is not a means of introduction. Email is a means of communication. Nobody likes an introduction foreign. Introduction through LinkedIn. પછી એણે એક્સેપ્ટ કર્યું, પછી એનો નંબર માગું અમુક કન્વર્ઝેશન કરીને, અને પછી હું એને ફોન કરું અને કહું, લુક માર્ક, આર યુ ઇન્ટરેસ્ટેડ? ડુ યુ ઓકે માર્ક, કેન યુ ટેલ મી what is the size of this particular product in your country? ખબર જ નહીં હોય એને. એ અગર સેન ફ્રાન્સિસ્કોથી હોય એને કહો, ડુ યુ નો વોટ ઇઝ ધ સાઇઝ ઓફ ધીસ પ્રોડક્ટ માર્કેટ ઇન કેલિફોર્નિયા? નહીં ખબર હોય. પછી ત્રીજું જવાબ હોય, ડુ યુ નો વોટ ઇઝ ધ સાઇઝ ઓફ ધ માર્કેટ ઓફ ધીસ પ્રોડક્ટ ઇન સેન ફ્રાન્સિસ્કો? નહીં ખબર હોય. યુ આર પુટિંગ હિમ ઇન એ ક્યુરિયોસિટી મૂડ કે ડુ યુ વોન્ટ ટુ નો? યુ આર ટોકિંગ અબાઉટ નોલેજ. તમારે પહેલાં રિસર્ચ કરવું પડશે ને. ધેન યુ સે આટલું મોટું માર્કેટ છે, આટલું મોટું માર્કેટ છે. એ કહે છે કે કઈ રીતે, હાઉ યુ સે, વોટ ઇઝ ધ સોર્સ? તમારી પાસે સોર્સ હોવો જોઈએ. અને આ ટાઈપની મિટિંગ વિડીયો કોન્ફરન્સમાં કરો અને શેર યોર સ્ક્રીન, એને બતાવો. ડોન્ટ સે આઈ વોન્ટ ટુ સેલ ટુ યુ. ડોન્ટ સ્ટાર્ટ કન્વર્ઝેશન બાય સેઇંગ આઈ એમ એ મેન્યુફેક્ચરર, આઈ વોન્ટ ટુ એક્સપોર્ટ ટુ યુ. ડોન્ટ ડુ દેટ. પહેલાં એની ક્યુરિયોસિટી જગાવો, એને કન્વિન્સ કરો યુ હેવ મોર નોલેજ દેન હિમ. then he will do business with you, because he will think આની પાસે માલ બી નહીં મળે, આટલું બધું માર્કેટ ઇન્ફોર્મેશન મળશે. અને then you explain all these things transparently. એને બિલીવેબિલિટી હોવી જોઈએ ને, એને બિલીવ કરવું જોઈએ આ બધું. અને then you say, look, I can help you to grow your business 3 times. Are you interested to grow your business? મારું તો I am not concerned. Are you interested? Okay, I'll give you another 5 points of how to promote your business in America. Any research karo na pehla. You have to spend time in research of how an American company can grow their business in US. Then you position your product. This is called people do business with people first. And then company organization structure હોવું જોઈએ, ISO certified company બધા standards હોવા જોઈએ. તમે રજા પર જાઓ કે બીમાર પડો તો કોઈ જવાબ દેનાર હોવું જોઈએ. There should be a next level of hierarchy, right? Most of the small medium enterprise this is missing. So એ જ્યાં સુધી નહીં હોય, કોઈને કોન્ફિડન્સ નહીં આવે, then comes product. You will be surprised, my friends. I have done analysis for 15 years. Without any exception, every year on an average, 65% of India's total export, 65% ભારતનું export is done by merchant exporters. You will be surprised. So where is the question of price? Where is the question of price? એ મર્ચન્ટ એક્સપોર્ટર કોઈ ફેક્ટરીથી ખરીદતો હશે ને 100 રૂપિયામાં, 105 કે 110માં તો વેચતો હશે ને, તો ભાઈ 100 રૂપિયામાં કેવી રીતે કોમ્પિટિટિવ થઈ? રાઈટ. દેટ ઇઝ વાય આઈ ઓલવેઝ ટેલ એવરી મેન્યુફેક્ચરર ઓલ્સો સ્ટાર્ટ એ ટ્રેડિંગ કંપની. એ ટ્રેડિંગ કંપનીની અમુક બહુ બેનિફિટ્સ મળી જાય. અને ઓકે, ટેલ મી વોટ ઇઝ ધ પ્રાઇસ ઓફ નાઇકી શૂઝ? નાઇકી સ્પોર્ટ શૂઝ કેટલાના છે? અને બાટા સ્પોર્ટ શૂઝ અને અનબ્રાન્ડેડ નાઇકી વેચાય છે કે નહીં? વાય? યુ નો નાઇકી ઇઝ અ ટ્રેડિંગ કંપની. નાઇકી, રીબોક, આડિડાસ, નો ફેક્ટરી, ટ્રેડિંગ કંપની. નાઇકી વેચાય છે વાય? 4000 રૂપિયા. અરે અનબ્રાન્ડેડ 500 છે ને, કેમ નાઇકી વેચાય છે? પીપલ છે નાઇકી મોટી કંપની. નાઇકી વોઝ અ સ્ટાર્ટઅપ વન ડે. It was a small company one day. Which big company of today was a big company when they started? Every big company of today was a small company one day. If price was an issue, Tata Nano would have been a grand success. Is Tata Nano a success? તમારામાંથી કેટલા પાસે છે ટાટા નેનો? કેમ ના લીધી? સસ્તી છે ને. So there is a mindset we have to bring of quality. I gave you example. I started with the Turkish company example. It was also an SME. This is the marketing pipeline. As you go on increasing prospects, so much conversion to order will happen. આ બધા મેં અહીંયા પેસ્ટ કરી દીધા છે જે તમને બતાવે. એક લોયડ સ્ટેટ બેંક બહુ જબરજસ્ત માર્કેટ રિસર્ચ ટૂલ છે. તમે લોકો જ્યારે લોયડ્સ બેંક, ટ્રેડ બેંકમાં જઈને રિસર્ચ કરજો, યુ વિલ બી સરપ્રાઇઝ વોટ એન અમેઝિંગ કાઇન્ડ ઓફ. મેં આ વાત કરીને કે ભાઈ વેરહાઉસ કરવા માટે ફેશન ફોરકાસ્ટિંગ કરવું પડે. આ લોકોએ ફેશન ફોરકાસ્ટિંગ કરીને માર્કેટ રિસર્ચ રિપોર્ટ્સ they have put online for free. લેટેસ્ટ હમણાં તમે જશો તો જુલાઈ 2022 નું તમને લેટેસ્ટ
MMFનું મેં સ્ટડી કર્યું એ ડોક્યુમેન્ટ, માર્કેટ રિસર્ચ રિપોર્ટ ફોર યુરોપ મળશે. સો અન્ડરસ્ટેન્ડ દેટ ના. Dubai chamber data is the new oil, I always say, right? આ પેલું કેવું લેગો બ્લોક્સ પહેલાં કેવા ખરાબ લાગે છે, પછી એને કલર વાઇઝ મૂક્યા તો કેવું લાગે છે, અરેન્જ કર્યા, પ્રેઝન્ટેડ. એક્સપ્લેન વિથ અ સ્ટોરી. ઈચ વન ઓફ યુ હેઝ અ સ્ટોરી. યોર ઓન લાઈફ સ્ટોરી ઇઝ અ ડિફરન્શિએટર. તમારા વેબસાઇટમાં તમારી સ્ટોરી લખી છે તમે કે વોટ યુ આર. ઈચ વન ઓફ અસ ઇઝ યુનિક. આપણામાંથી આપણા જેવી જિંદગી કોણે જીવી? નોબડી ઇન ધ વર્લ્ડ. Your childhood, your studies, your work, the challenges you face, put your story. આજે બી એમેઝોન પેલો જેફ બેઝોસ રિચેસ્ટ માઇન્ડ ઓફ ધ વર્લ્ડ છે, એ હજુ બી એના ફેસબુકના હેન્ડલમાં એનો એક ફોટો મૂકતો હોય છે. તમે જોયો જે ફોલો કરતો હોય કે આ હું કે 20x20 રૂમમાં 4 વર્ષ બેસીને કામ કરતો તો એકલો. રિચેસ્ટ મેન બની ગયો, હજુ એની સ્ટોરી ચલાવે છે. અને મારા જેવા સેન્ટિમેન્ટલ થઈને એમેઝોનમાંથી જઈને કંઈક ખરીદી આવે છે કે રે આ તો 20-20માં બેઠો હતો, હા ચલો મારે કંઈક લઈ લેવું જોઈએ. રાઈટ. સી શોર્ટ, સો દેટ્સ ફાઇન. આ UNGM યુનાઇટેડ નેશન્સ ગ્લોબલ માર્કેટ પ્લેસ છે ઇન્સ્ટિટ્યુશનલ સેલ્સ માટે. આઈ વોન્ટ ટુ એજન્ટ્સના બધા કન્ટ્રીમાં મારી પાસે આખા 200 કન્ટ્રીનું લિસ્ટ છે. દેર આર એજન્ટ્સ એસોસિએશન, અને એ લોકો એજન્ટ્સનું બિઝનેસ પ્રમોટ કરતા. એ વેબસાઇટમાં જાઓ, એમને લખો મારું HS કોડ છે, મને આવા ટાઈપના એજન્ટ્સની લિસ્ટ આપો, એ આપશે. કારણ કે એમનું કામ છે એમનું મેમ્બર્સનું બિઝનેસ પ્રમોટ કરો. દેન કમ્યુનિકેટ વિથ ધેમ. તમારી પ્રોડક્ટ સારી હશે તો કોઈ બી એજન્ટને કોન્ફિડન્સ આપશે કે આને વેચીને મને પૈસા કમાવા મળશે. રાઈટ. દેન કોમ્પાસ ઇઝ અ વેરી ગુડ વે ઓફ ગેટિંગ એજન્ટ્સ. in.compass.com. આ બહુ સરસ એક પોર્ટલ છે. આ મારો એક સ્ટુડન્ટ છે જયપુરમાં, સિદ્ધાર્થ. હું એની પાસે શીખ્યો. ધ બ્યુટી ઓફ ટીચિંગ ઇઝ દેટ યુ લર્ન ધ મોસ્ટ. મારું જે સાંભળતા એનું શું થાય છે મને ખબર નથી, પણ હું શીખું છું. બરાબર. તો બિકોઝ ટીચિંગ ઇઝ ધ બેસ્ટ વે ટુ લર્ન. એનીવે, તો આ સ્ટુડન્ટ એ ટ્રાન્સફોર્મરના કોમ્પોનન્ટ્સ બનાવે છે. એણે સાઉદી અરેબિયામાં એક એજન્ટ જોતો હતો, એણે એડ આપી કે આવી રીતે એજન્ટ જોઈએ છે, એનો ફોટો લગાવ્યો, પીપલ ડુ બિઝનેસ વિથ પીપલ ફર્સ્ટ. મને કે જગત 16 એપ્લિકેશન આવી અને મારે ચૂઝ કરવું પડ્યું કે કોની સાથે કામ કરવું, અને કે મારા ટર્મ્સ એન્ડ કન્ડિશન્સથી કામ કર્યું. વેરી સ્માર્ટ. અને સોશિયલ મીડિયામાં પ્રમોટ કર્યું. મેં એને પૂછ્યું કેટલી કોસ્ટ થઈ, મને કે 4000 રૂપિયા ટુ ફાઇન્ડ એન એજન્ટ. સોશિયલ મીડિયામાં લિંક્ડઇનમાં મેં પ્રમોશન કર્યું. એની એક સરસ પ્રમોશન ટૂલ આવે છે લિંક્ડઇન, કે 4000 રૂપિયા મેં ખર્ચ્યા. અને કે નાઉ આઈ બીકેમ એ ડિસાઇડર. નહીં તો એજન્ટ્સ લોકો ફોરેનમાં કહેતા હોય છે કે મને ખર્ચો આપો, ફિક્સ કોસ્ટ આપો, તમારું તો સેલ થતાં વાર લાગશે. એટલો બધો ખર્ચો આપણે ક્યાંથી આપ્યો? આપણે તો એમ જ કહીએ ને કે ભાઈ તું ઓર્ડર બુક કરને પર્સન્ટેજ લઈ લેજે. નાઉ વેન યુ ડુ ધીસ ટાઈપ ઓફ એ થિંગ યુ આર ઇન દેટ પોઝિશન ટુ બાર્ગેન. ઓપનિંગ ઓફિસ અબ્રોડ. આ જો આ ત્યાંના ઇન્ડિયા હબ .બિઝનેસ તમે જોજો. અમેરિકાની અંદર ઇલિનોય ગવર્નરે ઇન્ડિયાને આપણને, એટલે આ તો અમારું એક પ્રાઇવેટ ગ્રુપ છે NRI સેવા, અમે જ ચલાવીએ છીએ. આ 40,000 સ્ક્વેર ફીટ જગ્યા આપી છે ફ્રીમાં, કે યુ ઓફર ટુ ઇન્ડિયન કંપનીઝ ટુ ડિસ્પ્લે ધેર પ્રોડક્ટ 10 વર્ષ માટે. ટેક એડવાન્ટેજ. હમણાં જ થયું છે 2 મહિના પહેલાં. એટલે કમ્પ્લીટ શિકાગોમાં 40,000 સ્ક્વેર ફીટ ડિસ્પ્લે કરો. એક કંપનીને રાખો, 10 કંપની વતી. સુરત સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ લીડરશિપ લે, SRTEPC લીડરશિપ લે, અપોઇન્ટ સમવન ટુ ડુ સમ બીટ ઓફ એ માર્કેટિંગ. આવી રીતનો એજન્ટ અને પ્રોડક્ટ ડિસ્પ્લે રાખો. આ એક ઈ રેસિડેન્ટ મોડલ છે યુરોપ માટે. અમે અમેરિકાના એક્ઝામ્પલ આપ્યું મેં. આ યુરોપિયન માર્કેટમાં એન્ટર કરવા માટે એક એસ્ટોનિયાનું એક બહુ સરસ ઈ રેસિડેન્ટ મોડલ છે. ધીસ ઇઝ માય ફિલોસોફી સિન્સ યર્સ. અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ચીફ મિનિસ્ટર હતા, મને બહુ મોકો મળ્યો એમની સાથે ખૂબ બધી ઇન્ટરનેશનલ બિઝનેસની સ્ટ્રેટેજીસની ચર્ચા કરવા. અને એમની સાથે હું ચાઇના ગયો હતો, બહુ સમય મળ્યો પ્લેનમાં. તો એમનું બી આ જ માનવું હતું, અને હું બી આ જ માનું છું કે 1 member of your family should be outside of India. 1 member of your family should be outside of India. Particularly આપણી સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝમાં જે અહીંયા બધા સિનિયર્સ બેઠા છે, ડુ યુ એગ્રી દેટ અવર ચિલ્ડ્રન આર નોટ રેડી ટુ જોઈન અવર બિઝનેસ? યસ ઓર નો? તો વાય? બિકોઝ અવર વે ઓફ વર્કિંગ ઇઝ ટ્રેડિશનલ. એ લોકો ભણ્યા, ફોરેન ગયા, અહીંયા બી ભણ્યા, અને કે આ રીતે બિઝનેસ થોડો ના થાય.
અને આપણે તો બહુ કલ્ચર છે, આપણે પેરેન્ટ્સ સામે કંઈ બોલીએ નહીં, એટલે ચૂપચાપ કંઈ બોલે નહીં, પછી આઈટીની કંપનીમાં જોબ લઈને જતો રહે. અને વી આર લૂઝિંગ એન્ટરપ્રિન્યોર્સ. તો એક મેમ્બર ઓફ યોર ફેમિલી બહાર હોય ને, અને અચ્છા મોટી કંપનીમાં બી મેં જોયું છે, મારા તો કેટલા બધા સ્ટુડન્ટ છે સક્સેસફુલ, 5,000 કરોડની કંપની ટીવીએસ ઇઝ માય ક્લાયન્ટ, એના છોકરાઓ દે આર માય સ્ટુડન્ટ્સ. અને મેં જોયું છે કે એ ભણીને આવે બહારથી, કંપની જોઈન કરે, એને સેન્સ ઓફ ઓનરશિપ જ ના આવે. મારી કંપની તો ને જતા ફાધરે બનાવી, સેન્સ ઓફ ઓનરશિપ જ ના આવે. બીજું, દે હેવ નો આઈડિયા, દે ઇઝ નો ફોર્મ્યુલા ટુ ફાઇન્ડ આઉટ કે હું બિઝનેસમાં જોડાયો એટલે બિઝનેસનું ગ્રોથ મારા લીધે કેટલું થયું. there is no mechanism to find out. So there is no sense of satisfaction. એટલે ફ્રસ્ટ્રેશન આવે. Tell them to જા બહાર, ઓફિસ ખોલી નાખ, દુબઈ, લંડન, wherever, અને this is your baby, this is your business. Start up from zero. હું આટલા પૈસા આપું છું, which also you have to return in maybe 10 years without interest. Right? So one person from your family should be outside India. It's the best way to grow exports. પછી એવું જ એન્ડ અપ થઈ જશે કે તમારું જે મેન્યુફેક્ચર પ્રોડક્ટ તો લે જ છે, પ્લસ કેટલી બધી ટ્રેડિંગની આઇટમ્સ ઇમ્પોર્ટ કરે છે, અને અવર ગ્લોબલ બિઝનેસ વિલ ગ્રો. આઈ એમ ટેલિંગ યુ, આપણા વડાપ્રધાને આપણા એન્ટરપ્રિન્યોર્સને ચેલેન્જ આપ્યું છે ટુ ટેક અવર ઇકોનોમી ટુ $5 trillion ઇકોનોમી. ફોરગેટ ઇટ. ઇટ ઇઝ નોટ પોસિબલ વિધાઉટ એક્સપોર્ટ. જસ્ટ ફોરગેટ ઇટ. વિધાઉટ એક્સપોર્ટ પોસિબલ જ નથી. આઈ હેવ ડન ધ રિસર્ચ. દેર ઇઝ નો કન્ટ્રી ઇન ધ વર્લ્ડ which has become a developed country without large percentage of the GDP being export. There is no country in the world. It is not possible. જ્યાં સુધી export will not be a high percentage of our economy, we can never become a 5 trillion or, ક્યારે કયા વર્ષમાં બનશું ખબર નહીં. It is our responsibility. Government is playing its role. Government is doing digitalization, making our life easy. Ease of doing business, ease of living, બધામાં ખૂબ જબરજસ્ત એફર્ટ ચાલે છે. We are seeing it every day. તમે બધા ઇન્કમ ટેક્સ રિટર્ન ઓનલાઈન ફાઇલ કરો છો ને, પહેલા કેવી રીતે કરતા હતા, અને કેવું SMS બેંકથી આવી જાય છે કે આ તમારે રિફંડ જમા. પહેલા શું કરવું પડતું હતું રિફંડ લેવા? ડિજિટલાઇઝેશન ઇઝ અમેઝિંગ ટૂલ ફોર એવરીથિંગ. GST કેટલું સ્મૂથ થઈ ગયું. આઈ ડોન્ટ નો સુરત, ઇઝ ધેર એ પ્રોબ્લેમ વિથ GST? નો થેન્ક. કેટલું સ્ટાર્ટિંગમાં તો કોઈ બી ચીજ લાવીએ હોય જ પ્રોબ્લેમ. But how smooth it has become. Now customs has become faceless. Customs clearance, પહેલા તો હું જાઉં એટલે there was so much of corruption. Now it is faceless. મને ખબર જ નથી કોણ મારું એસેસમેન્ટ કરે. Same like income tax. Government is doing its bit. We entrepreneurs have to do our bit. આપણી જવાબદારી છે. Customer comes second, service comes first. This is the model of two things. Very interesting. આ બિઝનેસના ફંડામેન્ટલ છે. Customer comes second, service comes first. Warehouse, 3 service, next day delivery, no wait 2 months. Quality come see and buy, no quality claim. જોઈને લઈ જા, inspection કરીને. And payment rotation is faster through a local check in developed countries. E-commerce ની મેં તમને વાત કરતો હતો. 10 વર્ષમાં જેટલું ગ્રોથ થયું અમેરિકામાં, એટલું 3 મહિનામાં of the first 3 months of pandemic. Right? આ એક કંપની છે, તમે લોકો જોજો, nydesignerfabrics.com, અને how they are doing online sales. આનું ઓનલાઈન સેલ્સ, can anybody guess how much is online sales? તમારા જ પ્રોડક્ટ છે સુરતના. what do you think is the sales of this company? E-commerce fabric, how much? Guess ને, આપણે ઓપ્શન કરશું. હા, કેટલું? નહીં, અરે સર, 1000 करोड़ मैं उस कंपनी में मैं CEO बन जाऊँ. 50 to 60 How much? 50 to 60 45 crore rupees. What is it is that we cannot do? BlueNile.com, આ મેં એટલે એક્ઝામ્પલ મૂક્યું કે સુરતમાં છું, ડાયમંડ. આ અમેરિકાની કંપની છે. 1999માં એ ન્યુયોર્કમાં દુકાન હતી. હું એને ત્યારથી ઓળખું. આઈ નેવર ગીવ એક્ઝામ્પલ ઓફ પીપલ આઈ ડોન્ટ નો. ઓલ માય એક્ઝામ્પલ્સ આર માય નોન પીપલ. ને તો હું એટલું કન્વિન્સિંગલી તમને કહી ના શકું. 1999 છોકરાઓ જોઈન કર્યા કે E-commerce કરવું છે, 2006માં ચાલુ કરી. આ કંપનીનું હમણાં આખા ડાયમંડ, બધા ડાયમંડ સુરતથી જાય છે. ગોલ્ડ, સિલ્વર, ડાયમંડ સ્ટડેડ જ્વેલરી ઓનલાઈન વેચે છે. ડિઝાઇન્સ જયપુરમાં અને અમદાવાદમાં બને છે, અને પોર્ટલ બેંગ્લોરમાં બની છે. બીજું કોઈ રો મટીરિયલ જ નથી આ બિઝનેસ. 3250 કરોડ ટર્નઓવર છે કંપની, અને ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જ લિસ્ટેડ કંપની છે. E-commerce.
all things are from India. Company is American, white American. I am using a word white American. If it was Indian American, I would be half happy. We have to get into this. LP Kerala પગલું છણ્યું એક અમેરિકાની એક લેડી છે ઓસ્ટિનમાં, એ ત્યાંથી 280 રૂપિયામાં ખરીદે છે LP કેરલાથી વાયરનું, અને $32 વેચે છે. $6.5 કરોડ રૂપિયા એનું સેલ છે ઓનલાઈન ઈ કોમર્સમાં, અને $10 તો શિપિંગ કોસ્ટ છે. $10 એટલે 800 રૂપિયા, ખરીદે છે પ્રોડક્ટને 280 રૂપિયામાં. 6.5 કરોડ સેલ છે. એક સિંગલ લેડી કંપની ચલાવે છે. કોઈ પ્યુન નથી ને કોઈ એકાઉન્ટન્ટ નથી અને કોઈ ડ્રાઈવર નથી ને કોઈ ગાર્ડનર નથી, એકલી જ ચલાવે છે. LPમાં 50 કિલોમીટર રેડિયસમાં 90% ઓફ ધ વર્લ્ડ્સ કોર ડોર મેટ ઇઝ પ્રોડ્યુસ્ડ. 50 કિલોમીટર રેડિયસ. વી ડોન્ટ હેવ e-commerce portal. Information and knowledge, spend very and none. So many concepts. જો Amazon $469 billion sales. Our total Indian export was $422 billion of every product to every country. One company $469 billion sales. Jeff Bezos Prime Minister Narendra Bhai Modi ने promise આપ્યું છે कि next 3 years I will do 10,000 crore rupees of exports through Amazon by Indian small medium enterprise. We should be in Amazon. Export भी करવું હોય તો. They are running a program. એક વર્ષ થઈ ગયો પ્રોગ્રામ ચલાવે છે. 16,000 કંપનીઝને લોકોએ ટ્રેન કરી નાખ્યું કે how to sell your product in Amazon for export. Do we know? How many of us know? Very good. How many of us have taken the training? Wonderful. I am happy. One. You should be happy or not, you ask yourself. Right? તો ખાલી એમેઝોનમાં જાઓ અને જો SMEs India exports 10,000 crore, લિંક મળી જશે ટ્રેનિંગની. 220 કરોડ કસ્ટમર છે એમેઝોનમાં, 14 કન્ટ્રીમાં કામ કરે છે. 25 લાખ સેલર્સ, 2 લાખ સેલર 80 લાખ રૂપિયા પર યર કમાય છે નેટ, અને આમાંથી 2 લાખ માણસો, એમાંથી 60,000 માણસો આર ફ્રોમ ઇન્ડિયા, બટ ઇન ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટી, રાઈટ, વિચ ઇઝ અમેઝિંગ. વર્ચ્યુઅલ એક્સપોનું આવી રીતે લેઆઉટ હોય. વર્ચ્યુઅલ એક્સપોમાં તમે વિડીયો મીટિંગ કરી શકો લાઈવ વિઝિટર્સ સાથે, ફોન કોલ કરી શકો, ઈમેલ્સ એક્સચેન્જ કરી શકો. There is nothing in virtual expo which you cannot do except shaking the hand physically. You can shake hand also electronically. એના સિવાય કેવું કંઈ નથી. હવે એક મને એક્ઝામ્પલ આપો. તમે બધા એક્ઝિબિશનમાં ગયા છો ને વિઝિટ કરવા, બધા ગયા કે નહીં? કોઈ ના કોઈ એક્ઝિબિશન. તમે ત્યાંથી બ્રોશર લો છો ને, શું કરો છો ઓફિસમાં આવીને? બ્રોશર ફેંકી દો છો બધા. હું બી એ જ કરું છું. વર્ચ્યુઅલ એક્સપોમાં બ્રોશર લેવાનું, એની વર્ચ્યુઅલ સુટકેસ આવે છે, એમાં મૂકી દેવાનું. ઓફિસ આવીને લોકો બધા બિહેવિયર શું છે, પોતાના ડેસ્કટોપમાં ટ્રાન્સફર કરી દે. ક્યાં ફેંકશો? ફેંકાશે જ નહીં. ડેસ્કટોપમાં પડ્યું છે, જ્યારે જરૂર હોય તો વિઝિટ કરાય. ધીસ ઇઝ ધ પાવર ઓફ એ વર્ચ્યુઅલ એક્સપો. There are 30 benefits against physical expo. The world is coming to this. We have to know how to do this business. આ 10times.com માં જજો તમે, કોઈ બી પ્રોડક્ટનું વર્ચ્યુઅલ એક્સપો તમને મળશે. 10times.com in anywhere in the world for any product. અને આ ન્યૂ નોર્મલ ઇકોનોમી વી હેવ એન્ટર્ડ. ધીસ આપણે પેન્ડેમિકની અંદર હિમાંશુભાઈ સાથે બી આપણે પ્રોગ્રામ અહીંયા કર્યા હતા ઓનલાઈન. પેન્ડેમિકની અંદર તમને આશ્ચર્ય થશે, હું પહેલાં આવી રીતના સેમિનાર્સ ફિઝિકલ કરતો હતો. મેં 23 વર્ષમાં, મારી કંપનીને 25 વર્ષ થયા, 23 વર્ષના 550 સેમિનાર કર્યા વર્લ્ડમાં, 30 કન્ટ્રીમાં, ફિઝિકલી જઈને 550. પણ એ બહુ ખરાબ છે એકચ્યુઅલી, તાળી ના મારો, એ ખરાબ વાત છે એકચ્યુઅલી. 2 વર્ષના પેન્ડેમિકમાં મેં 166 સેમિનાર કર્યા. હવે તાળી મારો. 2 વર્ષના પેન્ડેમિકમાં 166 ઓનલાઈન, અને અમારા બધા સેમિનાર મોસ્ટલી પેડ હતા, ખાલી સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સને છોડીને. અહીંથી પૈસા ના મગાય. So, and you will be surprised, my friends, we made 1.6 crore rupees revenue only on portal based training, only on online training. અને
વી હેવ એન્ટર્ડ ઇન નોલેજ ઇકોનોમી. એ બધું કર્યા પછી અમે આ મોડલ બનાવ્યું. આજે વર્લ્ડ બેંક અમારી સાથે ચર્ચા કરે છે કે આ મોડલને વર્લ્ડ બેંક ફ્રેમવર્કમાં કેવી રીતે ઇન્કોર્પોરેટ કરવું. અમે એ લોકોના 17 ઓફિસર્સને ટ્રેન કર્યા છે. KEYDW ઇટ્સ એ નોલેજ ઇકોનોમી. એઝ મચ નોલેજ યુ વિલ અટેચ ટુ બિઝનેસ, યા બિઝનેસ વિલ ગ્રો. ઇટ્સ એ ઇકો ફ્રેન્ડલી ઇકોનોમી. તમારા પ્રોડક્ટ કે તમારી એક્ટિવિટીઝમાં ઇકો ફ્રેન્ડલીનેસ લાવો અને પ્રૂવ ઇટ ટુ ધ માર્કેટ. યુથ ડ્રીવન ઇકોનોમી, યુથ ડ્રીવન. તમે ઇન્ડિયામાં બિઝનેસ કરો છો ઘણા બધા. ઇન્ડિયાનું 65% પોપ્યુલેશન ઇઝ બિલો 35 યર્સ, 50% બિલો 25 યર્સ. એ તમારા કસ્ટમર છે. ડુ યુ નો દેર ફેશન ટ્રેન્ડ? ડુ યુ નો દેર માઇન્ડસેટ? એટલે વર્કફોર્સ બી તમારો યંગ હોવો જોઈએ. એક એક્સરસાઇઝ કરજો તમે બધા તમારી કંપનીમાં. વોટ ઇઝ ધ એવરેજ એજ ઓફ યોર કંપની? વોટ ઇઝ ધ એવરેજ એજ ઓફ યોર કંપની? જેટલા એમ્પ્લોઈઝ હોય એમનું ટોટલ કરજો એ જ અને ડિવાઇડેડ બાય નંબર ઓફ એમ્પ્લોઈઝ. હમણાં જસ્ટ પૂછું છું કોઈને, હાઉ મચ વુડ બી ધ એવરેજ એજ ઓફ યોર કંપની? 35. Your average age of your company should be 28. Number one. Number two, leadership will always be senior. Leadership is required. Leadership વિના તો youth is going to be go haywire. જે લીડરશિપ છે કંપનીની એ તો સિનિયર જ રહેવાની અને રહેવી જ જોઈએ. because they give the directions. Right? એક બહુ સરસ હું એવરી ડે કોટ લખતો હોઉં છું મારા સોશિયલ મીડિયામાં. મને લાગે આજે સવારે કે ગઈકાલે જ મેં લખ્યું છે કે युवा तेज चल सकता है, युवा तेज चल सकता है, लेकिन चलने की दिशा तो बुजुर्ग ही बता सकते हैं. બરાબર ને? એટલે જ્યાર સુધી આ બે કોમ્બિનેશન નહીં હોય કંપની ઇઝ નોટ ગોઈંગ ટુ ગ્રો. રાઈટ? સો બટ બ્રિંગ વર્ક ફોર્સ યંગર. એ લોકોને આ બધું આવડે છે જે આપણે વાત કરીએ છીએ. And this is where the world economy is going. And that is why e-commerce is becoming big and big. તમને શું લાગે છે વોલમાર્ટ જેવી કંપની જે ફિઝિકલ દુકાન ચલાવે છે, ફિઝિકલ સ્ટોર છે ને વોલમાર્ટ તો ફિઝિકલ છે ને, એટલે આખું મોટા મોટા સ્ટોર છે. Why did they pay 1,40,000 crore rupees to Flipkart to buy? 1,40,000 કરોડમાં ફ્લિપકાર્ટ ખરીદી એ લોકોએ, $22 બિલિયન. ત્યારે 70 રૂપિયા એક્સચેન્જ રેટ હતો. ગાડા થઈ ગયા. વોટ ઇઝ ફ્લિપકાર્ટ? એ કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં એક સ્ક્રીનમાં ફ્લિપકાર્ટ દેખાય, દેટ ઇઝ ફ્લિપકાર્ટ. 1,40,000 કરોડ. કંઈક સ્ટ્રેટેજી વિચારીએ છે ને કે આ પૈસાનું રિટર્ન આવશે. અને વેર ધ વર્લ્ડ માર્કેટ ઇઝ ગોઈંગ ઓન ઈ કોમર્સ. આર વી ડુઈંગ દેટ? ધીસ ઇઝ ધ ક્વેશ્ચન વી હેવ ટુ આસ્ક. રાઈટ? ડિજિટલ ઇકોનોમી. મેં પેન્ડેમિકમાં બહુ સરસ અમે લોકો એક સર્વિસ ચાલુ કરી. કારણ કે બધા ઘરે બેઠા હતા, અમે બી ને અમારા ક્લાયન્ટ્સ બી. ડિજિટલ ઓડિટ ચાલુ કર્યું. 4 ફંક્શન્સ ઓફ બિઝનેસ: પ્રોડક્શન, ફાઇનાન્સ, માર્કેટિંગ, HR. HRમાં એડમિન બી આવી ગયું. અમે બધાને કીધું ડિજિટલ ઓડિટ કરો. બધી એક્ટિવિટીઝ લોકો જે કરો છો એમાંથી કઈ એક્ટિવિટી ડિજિટલાઇઝ થઈ શકે? યુ વિલ બી સરપ્રાઇઝ. અમે 100 ડિજિટલ ટૂલ શોધી કાઢ્યા જે ઓલરેડી છે. અને અમે લોકો એક સેમિનાર કર્યો. પ્રોડક્શનને છોડીને HR, માર્કેટિંગ, એડમિન અને ફાઇનાન્સનું એવો એક ફંક્શન નથી જે ડિજિટલી ના થઈ શકે. ઇટ ઇઝ અવર ચેલેન્જ. અમે હમણાં બી પ્રોગ્રામ કરીએ છીએ. પ્રોગ્રામનું નામ જ છે ચેલેન્જ. તમે આવો સ્ક્રીનમાં મને કહો આ એક્ટિવિટી મારી કંપનીમાં ડિજિટલાઇઝ ના થાય. ઇન 15 મિનિટ્સ આઈ વિલ ગીવ યુ અ ટૂલ કે આ ટૂલ છે, પ્રેક્ટિસ કરો એક વીક, કમ બેક ટુ મી કે આ નથી ચાલતું, દેન આઈ શો યુ. પ્રોડક્શન ના થાય ઓફકોર્સ, ઓફ ફ્લોર. ડિજિટલાઇઝ. મને ઘણા લોકો કે જ્યારે યુ આર ટોકિંગ ઓફ ડિજિટલાઇઝેશન બધાની નોકરી જતી રહેશે. It never happened. It is a completely wrong myth. There is no evidence to prove that digitalization થી નોકરી જાય. On the contrary, the company grows and hires more people. મને આજે બી યાદ છે જ્યારે રેલવેઝ પહેલાં અમુક સિનિયર લોકો જો અહીંયા ગત્તાની ટિકિટ મળતી હતી, કાર્ડબોર્ડની રેલ ટિકિટ મળતી હતી. કેટલું બધું કરપ્શન હતું. પેપરમાં આવ્યું હવે રેલવેઝ કમ્પ્યુટરાઇઝ કરશે. બધા એમ્પ્લોઈઝ ઓફ રેલવે વર ઓન સ્ટ્રાઇક ફોર 3 days. કે કમ્પ્યુટરાઇઝ કરશો તમારી નોકરી જતી રહેશે. એ દિવસને આ જ દિવસમાં 65,000 નવા એમ્પ્લોઈઝ રાખ્યા રેલવેઝે. કાઢવાની તો એક જણની વાત ના આવી. કંપની ગ્રોથ સો યુ વિલ હાયર મોર પીપલ. ધેર ઇઝ નો ક્વેશ્ચન. સ્કિલ્સ રીડિફાઇન કરવા પડશે. અને પછી વર્ક ફ્રોમ હોમ એન્ડ વર્ક ફ્રોમ એનીવેર. વર્ક ફ્રોમ હોમ, વર્ક ફ્રોમ એનીવેર. આ આવી ગયું છે. યંગસ્ટર્સ આર ડુઈંગ દેટ. 50 મને લોકો ફોન કરે છે કે 50 લાખ હું એને પગાર આપું છું મહિનાનું. પેલો કહે છે હવે પેન્ડેમિક પતી ગયું એટલે કે હવે ચલો ઓફિસ આવવા માંડો. પેલો કે મારી 30 લાખ કરી દો, હું ઓફિસ નહીં આવું. અને કે પેલા કે ના આવવું જ પડે તો કે નથી કરવી. હ્યુજ પ્રોબ્લેમ.
let us understand, let us adjust to that reality. What today the youth is aspiring for. અને ઓન ધ કોન્ટ્રરી મારી ઓફિસ ચાલતી હતી, મારી ઓફિસ મહેન્દ્રને ખબર છે, મારી ઓફિસ ચાલતી હતી, એમાં બધા સવારે 10 વાગે આવે અને 6 વાગે જાય. હવે એ બધા પેન્ડેમિકમાં ઘરેથી કામ કરતા, હું 8 વાગ્યાથી ચાલુ થઈ જાઉં, આ કામ પતાવી દે ને પેલું પતાવી દે ને, એટલે 8 વાગ્યાથી કામ ચાલુ ને રાત્રે 8 વાગ્યા સુધી. ઓફિસમાંથી તો કયા દિવસે આપણે કોઈને કામ કીધું? એની તો પ્રોડક્ટિવિટી વધી ગઈ. એ બી ઘરે છું કે ઘરે જ છે ને, આ કામ ક્યાં આપું છું? અને એ બી ખુશ કે ઘરે બેઠા બેઠા કરવાનું, લંચ ટાઈમમાં ઘરેથી ઘરનું સરસ સ્વાદિષ્ટ જમવાનું મળે છે ગરમ ગરમ. તો કે આ એક્સ્ટ્રા થોડું કામ કરવું છે, કરી નાખો ને. પ્રોડક્ટિવિટી હેઝ ગોન અપ અક્રોસ ધ કન્ટ્રી. મેં એકચ્યુઅલી મારી ઓફિસ રેન્ટ પર આપી છે. મહેન્દ્ર ઇઝ માય ફ્રેન્ડ. આઈ હેવ ગિવન ઓન રેન્ટ ટુ એ અમેરિકન કંપની. I work from home. Everybody in my company works from home. And I have a talent from across the India. I have hired people from Brazil, Finland, Philippines, US, Canada, who are working full time in my company. મારું talent pool is global today. પહેલાં તો અમદાવાદના જ માણસોને રાખવા પડતા હતા, કારણ કે ઓફિસમાં આવવું પડે ને, કોણ ત્યાંથી આવે. માય હોલ સ્કેલ ઓફ બિઝનેસ હેઝ ચેન્જ. ઘણા મને કહે ના તું તો સર્વિસ સેક્ટરમાં છે અને તારામાં થાય. There is nothing like that. We have done this with n number of manufacturing companies. What I am trying to tell friends, તમને ઘણાને લાગતું હશે કે જ્યારે બી ચેન્જ હોય ને, જો ઉપર લખ્યું છે now the only permanent constant is change. Either be an agent of change or a victim of change. When there is a time to change, we are doing change audit. When there is a time to change, if you don't change, then you will be left behind. Don't blame anything else. Next. Thank you. Thank you. હવે આ લાસ્ટ 2-3 સ્લાઇડ છે. How many of you are entrepreneurs? How many of you run your business? Don't run your business. It's not the job of entrepreneur to run your business. Grow your business. You can do only either of the two. Decide. If you are running your business, don't complain about growth. Don't complain. You are responsible. Entrepreneur નું કામ નહીં છે ચલાવવાનું બિઝનેસ. એન્ટરપ્રિન્યોરનું કામ છે ગ્રો કરવાનું બિઝનેસ. તો પછી ચલાવશે કોણ? પીપલ. બટ યુ હેવ ટુ ડેલિગેટ ઓથોરિટી. યુ હેવ ટુ ડેલિગેટ ઓથોરિટી. ઓથોરિટી નથી છૂટતી આપણા હાથમાંથી. આપણે તો ઓથોરિટી જ નથી છૂટતી કે આપણે ક્યાં ફેંકાઈ જશું. એવું કંઈ નથી હોતું. વોટ ઇઝ I see a lot of leadership training programs happening. To me, leadership is simple. Delegation of authority. When you delegate authority, to whom you delegated becomes a leader. And you become a leader. You are free from the routine. Routine is not your work. You hired people for that. You are paying them salary and doing that work. તમને તો સેલરી એ નથી મળતી. મળે છે તમારી કંપની સેલરી આપે છે તમને, બટ યુ આર ડુઈંગ that work. Don't run. Delegate. મને કે ના ડેલિગેટ કરીએ તો ચોરી થાય છે. ચોરી એટલે નથી થતી કે ડેલિગેટ કર્યું. ચોરી એટલે થાય છે કે MIS નથી, મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ નથી. પહેલાં હું વચ્ચે માઇક્રોસોફ્ટનું પ્રમોશનનું કામ કરતો હતો, બહુ પહેલાં 2007-8. 30-35 લાખ રૂપિયા ERPની કોસ્ટ હતી. હું જમશેદપુર ગયો ઓટોમોટિવ ક્લસ્ટર. મારે ગાડે અમે નાની કંપની છે, 35 લાખ ક્યાંથી આપે, બહુ. 5 વર્ષ પહેલાં માઇક્રોસોફ્ટે ક્લાઉડ ERP ઇન્ટ્રોડ્યુસ કર્યું. 2500 રૂપિયા પર યુઝર પર મંથ. જમશેદપુર ગયા તો કે પણ આની સિક્યોરિટીનું શું? ઇઝ ઇટ સિક્યોર? વી ડોન્ટ વોન્ટ ટુ અડોપ્ટ ટેકનોલોજી. એટલે એ વખતે 35 લાખ મોંઘું નહોતું, પણ ઇટ વોઝ એન એક્સક્યુઝ. ટુડે ધ એક્સક્યુઝ ફોર અડોપ્શન ઓફ IT ઇઝ સિક્યોરિટીનું શું? સિક્યોરિટીનું શું? હમણાં 1 કલાક પહેલાં તમને કોનો ફોન આવ્યો હું કહી દઉં. Security, everything is open, right? Why you are worried? And there are very secure system. માઇક્રોસોફ્ટમાંથી અગર કોઈ ચોરી કરી જાય સિસ્ટમમાંથી તો ખબર નહીં what is security. It is not like that. Adopt IT. આજે હું તમારે ત્યાં નોકરી કરતો હોઉં અને હું જોઉં, મને તમે ઓથોરિટી આપી દીધી, હું જોઉં તમારી પાસે સિસ્ટમ જ નહીં, હું ચોરી કરીશ તો પકડાઈશ જ નહીં, તો કરીશ ચોરી. હું સિસ્ટમમાં કામ કરીને સમજી જાઉં કે અહીંયા મેં કંઈક ખોટું કર્યું ને પકડાઈ જઈશ, તો નહીં કરવું. ઇટ ઇઝ હ્યુમન નેચર. આપણે ઘરે મેડ સર્વન્ટ આવતી હોય છે, ટેબલની ઉપર રોજ 500 રૂપિયા મૂકો, કાં તો ક્યાંક
એવી રીતે મૂકો કે એને દેખાય, કાં તો આમ આખી બંડલ મૂકજો ગણીને, એમાંથી એક એક નીકળશે. એટલે આપણે લોકમાં મૂકીએ છીએ ને. So this is a common thing about life. So how do you hire people? This is my approach. Hire for attitude, train for skills, empower with authority and build reporting system. એને એટીટ્યુડ માટે હાયર કરો અને પછી એને ટ્રેન કરો સ્કિલ્સ. તમને સ્કિલ્સ આવડે છે, એ લોકોને યંગસ્ટર્સને નથી આવડતી. એન્ડ એમ્પાવર વિથ ઓથોરિટી અને બિલ્ડ રિપોર્ટિંગ સિસ્ટમ એન્ડ યોર બિઝનેસ વિલ ગ્રો. યુ વિલ નોટ રન યોર બિઝનેસ, રાઈટ. આ 5 C's છે. ડોન્ટ ક્રિટિસાઇઝ. નો વન ઇઝ ગોઈંગ ટુ ચેન્જ. વોટ આર યુ ક્રિટિસાઇઝિંગ? કોઈ બદલવાનું છે તમારા ક્રિટિસિઝમથી? વાય યુ આર વેસ્ટિંગ યોર ટાઈમ? બી પોઝિટિવ. ડોન્ટ ક્રાય. રડવાનું નહીં, રડ નહીં કરવાનું, રાઈટ. નોબડી લાઇક્સ એ ક્રાઇમ પર્સન. તમને ગમે રોજમાં આવીને તમને અરે મારે આમ થઈ ગયું, અરે આમ તકલીફ છે. ડોન્ટ ક્રાય. નોબડી લાઇક્સ એ ક્રાઇમ પર્સન. ડોન્ટ કમ્પ્લેન. ઇટ બિલ્ડ નેગેટિવિટી. ડોન્ટ કમ્પેર. એવરી હ્યુમન, each one of us sitting here is rare. મને એક બતાવી દો તમારા જેવો માણસ વર્લ્ડમાં. એક 800 કરોડ પોપ્યુલેશન છે વર્લ્ડનું. એક્ઝેક્ટ તમારા જેવો એક માણસ બતાવી દો. છે જ નહીં કોઈ. યુ આર રેર. વોટ યુ આર કમ્પેરિંગ યોર સેલ્ફ વિથ? અને આઈ ઓલવેઝ સે ધીસ થિંગ કે નેવર જોઈન ધ રેટ રેસ, because even if you win the race, you are still a rat. Be innovative. Do one thing different than anyone else. Be different. Give compliments. It builds positivity. અમારો પ્રોગ્રામ પતે એટલે તાળી પાડજો. Okay. Entrepreneurs are the economic soldiers of India. This is my philosophy. Economic soldiers of India. આપણા soldiers border protect કરે છે. We are protecting the Indian economy from inside. It is our duty and responsibility. It is our duty and responsibility to grow our business towards the nation. આપણે કરોડો લોકો કરોડો મરી જશે. વોટ ડીડ વી લીવ ઇન ધ કન્ટ્રી? ગ્રોથ. વોટ ઇઝ ગ્રોથ? ગ્રોથમાંથી ખાલી પૈસા માટે નથી. આફ્ટર એ સર્ટન સ્ટેજ there is a diminishing returns of money value. જે લોકો ઇકોનોમિક્સ ભણ્યું હોય, ડિમિનિશ એક સ્ટેજ પછી પૈસાની કોઈ વેલ્યુ જ નથી. Why you should grow your business? Why should you have hunger to make money? Hunger to make money. So that more people you employ more people. Growth is what? Hiring more people. There is no greater work than this in the world. Grow your business for this purpose. And exports is the way to grow. Learn about it. There is so much to learn. There is so much to do. It is amazing world. અમારું એક US ડેલિગેશન જાય છે એપ્રિલમાં, કેનેડા ડેલિગેશન છે મેમાં, ઓસ્ટ્રેલિયા ડેલિગેશન છે નવેમ્બરમાં. માય ફિલોસોફી, આ લાસ્ટ સ્લાઇડ છે. માય ફિલોસોફી ઇઝ એક્શન એટ ધ સ્પીડ ઓફ થોટ. ફોર મેની યર્સ આઈ એમ એન એન્ટરપ્રિન્યોર. મને કંઈક ગમે ને હું કરી દઉં. આઈ ડોન્ટ ડુ સ્પ્રેડશીટ, આઈ ડોન્ટ ડુ બ્રેક ઇવન એનાલિસિસ. માય ગટ ફિલિંગ ટેલ્સ મી આ કરવા જેવું, કરી દો. 8 of the 10 times I have lost money. But those 2 times when I succeeded, I have created world-class organization. You will be surprised. We are the only single source contractor of World Bank in the world, not in India. અમે કોઈ દિવસે વર્લ્ડ બેંક ટેન્ડર નથી ભરતા. વી ડોન્ટ ડુ ટેન્ડરિંગ. વર્લ્ડ બેંક ટેન્ડર વિના કોઈને કામ જ ના આપી શકે. વી આર એ સિંગલ સોર્સ કોન્ટ્રાક્ટર. એ અમારી પાસે આવે કે આ પ્રોજેક્ટ તમારે કરવાનો અને વી ટેલ અવર પ્રાઇસ. બિકોઝ ઓફ ધીસ એન્ટરપ્રિન્યોરશિપ તમને યુ હેવ ટુ બી ફાસ્ટ. What you are thinking, so many people are thinking in the world. Those who will act moves faster. Follow my social media, Facebook, LinkedIn, YouTube. I have more than 15 lakh followers. Every day I post something interesting about business. My mobile phone is there. My email is there. મને બધા કહે તું તારો મોબાઈલ નંબર કેમ આપે છે? બધા ફોન કરશે. મેં કીધું I will just tell you, let me tell you. I work 2 hours a day. That's it. My whole work is delegated to my team. મને કામ જ નથી. ફોન કરો, મને કંઈ કામ મળશે. Really, I have no work. I have completely delegated. Whatever I am telling you, I am practicing. I am not telling you something which, I am just imagining. And action at the speed of thought is a gut feeling. Now let me close with this sentence. Tell me what is gut? Gut એટલે શું? Gutનો literal meaning શું? આતરડા. Never eat junk food. If you eat junk food, you will never get positive entrepreneurship feeling. Stomach ને જંક ફૂડ નાખ્યું તો જંક આઈડિયા જ આવશે. Never eat junk food.
eat home cooked fresh food, and you will see transformation in the life of you as an entrepreneur. Entrepreneur, everything is in the mind. It's not in the bank. अगर बैंक ना लोन थी एंटरप्रेन्योरशिप होत तो इन इंडिया वी वुड हैव नो एनपीए. कोई एनपीए ना होत ने पैसा तो मળી ગયા था. एनपीए की રીતે થઈ? एंटरप्रेन्योरशिप इज द की. राइट. थैंक यू वेरी मच. અદ્ભુત વક્તવ્ય. એક જ અન્નુ મલિકની લાઈન આ યાદ આવે છે, આગ લગા દી આગ લગા દી આગ લગા દી. એવરીબડી વોઝ સ્પેલબાઉન્ડ. એન્ડ જે વિશ્વાસ હતો કે ઘણા બધા લોકો ઘણું બધું અહીંયાથી ગ્રહણ કરી જશે. તમારી સ્ટ્રેટેજીસ, તમારા 20 પોઈન્ટ એલ્ગોરિથમ, સાહેબ તમારા 5 C's થી લોકોને બેનિફિટ થયો છે. સાહેબ એક રિક્વેસ્ટ છે, જગત સાહેબ એક રિક્વેસ્ટ. સાહેબ એક રિક્વેસ્ટ છે, જેમ તમે બ્રાઝિલમાં ટિકિટ કેન્સલ કરાવી હતી, આજે સુરત ચેમ્બર ઓફ કોમર્સ માટે બી ટિકિટ કેન્સલ કરાવી દેશે. એન્ડ આઈ એમ ડેફિનેટલી શ્યોર કે વી વિલ તમારા વક્તવ્ય પછી વી બી ડેફિનેટલી ધ એજન્ટ ઓફ ધ ચેન્જ. એન્ડ everybody will not be the soldier, but તમારો વક્તવ્ય સાંભળીને everybody will be the squadron leader of the economy. હવે I open the forum for question answers. કોઈને હોય તો બધાને I request everybody to have a dinner after the question answer session. I open the forum for any questions. Jagat Bhai, as I was discussing there, institutionally, as Chamber of Commerce, what should we do to promote exports? How should we support people to facilitate them to export? મારા માઇન્ડસેટ પ્રમાણે તો આ બધી જે 10 સ્ટેપ્સ મેં કીધા ને એ ઇન્સ્ટિટ્યુશનલ રિસ્પોન્સિબિલિટી કેન બી ટેકન બાય SGCCI. કારણ કે ઇન્ડિવિજ્યુઅલી ધ કંપનીઝ આર સ્મોલ. ફોર ઇન્ડિવિજ્યુઅલી ધ કંપનીઝ ટુ ઇમ્પ્લિમેન્ટ ઓન ધીસ મોડલ વિલ બી અ ચેલેન્જ ઇન ધ બિગિનિંગ ઓનલી, નોટ લેટર. એક ઇન્ટ્રોડક્શન કરવા માટે એક ઇન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્ક તમારું જેમ અને SRTEPCની પાર્ટનરશિપમાં ઘણું બધું થાય, એટલા બધા સ્કીમ્સ છે. અને પ્રાઇવેટ પબ્લિક પાર્ટનરશિપ બધા મેમ્બર્સ બને, મેમ્બર્સ માટે જે બેનિફિટ્સ હોય છે. અને પછી આ જે મેં 10 સ્ટેપ્સ કીધા ને, ઈચ એન્ડ એવરી 10 સ્ટેપ SRTEPC ઇઝ ફંડિંગ. એટલે એક એક્સપોર્ટ સેલ બનાવીએ, એક્સપોર્ટ સેલ બનાવો, ઉપર વેરહાઉસ આપણે રિસર્ચ કરીએ. લેટ અસ સ્ટાર્ટ વિથ રિસર્ચ. બસ કે ફેશન ફોરકાસ્ટિંગ થઈ શકે કે નહીં, બસ ફેશન ફોરકાસ્ટિંગ, અને પછી વેરહાઉસિંગ ચાલશે. રિસર્ચ કોઈ અમારા માટે કરી આપે? એ બધું થઈ જાય તો ઇન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્ક બની જાય તો બધા બહુ લોકો કરે. કરી આપે, થઈ જાય. એજન્સીઝ બી છે અને ગ્લોબલ લેવલની લેવાની, ગ્લોબલ લેવલની એજન્સી છે અને મળે. અને આપણને એમ લાગે કે બહુ મોંઘી હશે એવું નથી હોતું. આપણે એની સાથે એવું મોડલ બનાવી શકીએ. હા, ઓછું છે. અને એગ્રેસિવલી માર્કેટમાં જવું પડશે. એગ્રેસિવલી ઈ કોમર્સ પોર્ટલ છે, એમાં ઘણું બધું કામ થાય. આજે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આખા ઇન્ડિયા લેવલ પર ઈ કોમર્સ પોતાનું પોર્ટલ બનાવીને કંપનીઝને કહે છે. તો ઇન્ડિવિજ્યુઅલ જેમ તો ટેન્ડર માટે પ્રોક્યોરમેન્ટ તો આપણે SGCCI બી કરી શકીએ. હા, આપણે એક એક્ઝામ્પલ કંપનીનું તો 100 એક્ઝામ્પલ આપી દઉં. હું તો બધાને કહું છું, તમે મને કહો કે આ મારી પ્રોડક્ટ છે, હું તમને હાફ એન આવરમાં એક કંપનીનું એક્ઝામ્પલ આપી દઈશ જે તમારી પ્રોડક્ટ ઈ કોમર્સમાં વેચે છે. Any more questions? અત્યારે આપણે ઘણા બધા નવા લોકો છે કે જે લોકો એક્સપોર્ટ કરવા માંગે છે. SRTEPCની આ નવા જેટલા એક્સપોર્ટરો છે એને ઘણો બધો સપોર્ટ મળી શકે એમ છે. આજે એક વર્ષની અંદર ઓછામાં ઓછા 12 થી 14 એબ્રોડ આ બધી ઇવેન્ટ થતી હોય છે, એમાં SRTEPC પાર્ટ લે છે. એટલે અહીંયાથી જેટલા મેમ્બરો ત્યાં જવા માગતા હોય એને અમારા ઓફિસર બી હોય સાથે, એ લોકોને ત્યાં લઈ જાય છે. સરકારની જે કાંઈ હેલ્પ થતી હોય એ બી ડાયરેક્ટ મળી જાય છે આમાં જ.
અને ત્યાં ગયા પછી કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય તો અમારા જે ઓફિસર હોય છે એ એટલા કાબેલ હોય છે કે કોઈ બી લેવલ ઉપર જવાનું હોય તો જઈને બી તમારું કામ તરત એ ક્લિયર થઈ શકે છે. એટલે અનફોર્ચ્યુનેટલી અહીંયા આપણે સુરતની અંદર SRTPCનો જેટલું લોકોને નોલેજ હોવું જોઈએ એટલું નથી. પણ એનો લાભ જો ખરેખર એક્સપોર્ટ જ કરવું હોય તો SRTPC આપણે મેઇનમાં SRTPC વગર શક્ય નથી. શક્ય નથી એવું નહીં કહેવાય, પણ ઘણો ફરક પડી શકે. ઇવન આપણે પ્રાઇઝિંગની વાત કરીએ, પ્રાઇઝિંગની ઘણા લોકોએ પૂછ્યું હતું પ્રાઇઝિંગ પર, તો આજે SRTPCના મેમ્બર હો તો તમને એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળે છે. એક્સપોર્ટ ઇન્સેન્ટિવના લીધે તમારે પ્રાઇસ કોમ્પિટિટિવ થઈ જાય, જે બી પર્સન્ટેજ. હા, એટલે મેમ્બર હોવાથી જ ઇન્સેન્ટિવ મળે છે. ઇફ આઈ એમ નોટ રોંગ, મેમ્બર હોઈએ તો જ ઇન્સેન્ટિવ મળે. ઇટ ઇઝ કમ્પલસરી. એટલે અને એમાં પાછું એવું બી છે, મને લાગે છે, પ્લીઝ કરેક્ટ મી સાહેબ કે 1 વર્ષ મેમ્બર હોય તો જ બેનિફિટ્સ મળે. એટલે મિનિમમ 1 વર્ષ પછી મળશે. તો હમણાં મેમ્બર બનશો તો નેક્સ્ટ યર મળશે. એટલે rather than saying કે I will wait, then you will have to wait 1 more year, right? એટલે મેમ્બર બની જ જવાનું. વોટ ઇઝ ધ મેમ્બરશિપ ફીસ? 12,000. અને એમાં બી મને લાગે છે રિફંડ છે 75% રિફંડ. આપણે વોટ એન્ટરપ્રિન્યોર વી આર. 12,000 ફીસ, 75% રિફંડ. એટલે 5,000 રૂપિયા થયા મારા ખ્યાલથી. આપણામાંથી કેટલા લોકો પાન ખાય છે? પાન ને તમાકુ. હા, જો 5,000 તમાકુ ખાઉં છું મહિને. અરે 2 મહિને નહીં ખાતા. પાન તમાકુ બંધ કરી દો, एंटरप्रेन्योरशिप જ નહીં આવે. यार गुड इवनिंग जोई जी, बहुत अच्छा लगा आपको सुन के. जो वर्चुअल एक्सपो के बारे में जगत जी ने बात की है, आई एम अ डाई हार्ड फैन ऑफ वर्चुअल एक्सपो. द रीजन वन, आपने कहा कि हम लोग जो एग्जीबिशन करते हैं, आई एम ऑल्सो ए कमिटी मेंबर ऑफ SRTEPC विद द लीडरशिप ऑफ धीरज जी. द डिसएडवांटेज इज कि जब आप पहला एग्जीबिशन में पार्टिसिपेट करते हैं तो you exchange your cards, right? The same thing can be taken as an advantage with virtual exposition. Absolutely. You save money, you are well prepared, you can hide your apprehensions because आप कुछ ना कुछ छुपा सकते हैं और अपने आप को better बता सकते हैं, and then you follow up with the same country with the actual exhibitions. This I have been telling quite often to my committee, to my SRTPC. So let's start. जो भी कंट्री में हमें जाना है, पहले हमें वर्चुअल एक्सपोजिशन करना चाहिए. उसके बाद सेकेंड टाइम जब जाना है, you are prepared. You have done your homework very well. Absolutely. So I think with this note, जो जगत जी ने भी endorse किया है, and we should do this. Yes. Thank you so much. Sir, what about product standardization? How can we compare our product with international products? Yeah, so then there are some, see, that is like generally product standardization would be, first of all, it will come under HS code, okay, because some part of that is covered under HS code in terms of product description. Now, then the standardization is primarily related to buyer. The buyer is going to tell what they want, and they are going to determine the standards, and that we have to follow. Right? I'll give you an example in pharma, right? US FDA says you have to be registered with US FDA, they do ingredient testing, and you qualify, you can supply. So generally buyer will determine. You have to ask the buyer, and then you can do testing of your product, whether it is falling into that standard or not. Any government norms that need to be followed? Any government norms, any government conditions? I don't think there is any government norms on that. No, but there are third-party certifications. Export Inspection Agency does certification of quality. Government of India. And then SGS, they are private organizations also. They do certification. हाँ, घनी बड़ी संस्था, इंस्पेक्टरेट ग्रिफिथ है यूके. Any more products? टेक्सटाइल कमिटी भारत सरकार ये भी तुमने प्रोडक्ट टेस्ट કરીને सर्टिफिकेट આપે.
If there are no more questions, we can proceed further. બીજા પ્રશ્નો નહીં તો પ્રોગ્રામ આગળ વધારીએ. I request Ramesh Bhai Vagashi, Vice President, to kindly present a vote of thanks. The Southern Gujarat Chamber of Commerce and Industry, and along with SRTEPC, organized a very good seminar session on increasing the exports. ખૂબ સરસ માહિતી, માર્ગદર્શન, મોટિવેશન, એપ્રિશિએશન આપણને આપ્યું જગતભાઈએ. આજે સૌએ જગત સાથે રહેવું પડશે. જગત દેશ જે દિશામાં જઈ રહ્યું હોય એમાં રહેશું તો જ આપણે એક જગતનો ભાગ બની શકશું. And that's why we can take the benefit. And Ja has a gut. And by this guts, he is exploring the world, Jagat. Something is there in your name, sir. So what you are delivering to us? I recall an event before 15 to 70 years. We had called Mr. Jagat Shah at Bombay Market Auditorium for the seminar of exports itself, and it was delivered very well. What mean I to say you is, my dear friends, થોડા સમય પહેલા એવું હતું કે ગવર્મેન્ટની તમામ સિસ્ટમ, બ્યુરોક્રેસી બધું પાછળ ચાલતું હતું અને પ્રાઇવેટ લોકો આગળ ચાલતા હતા. What I personally observing is nowadays government its system is going far from us and people could not run with them. એક પછી એક ડિપાર્ટમેન્ટમાં ઓનલાઈન વર્ચ્યુઅલ સિસ્ટમ ઇન્ટિગ્રેશન્સ portals આવી રહ્યા છે. You won't believe, but we now need to run with the government to make our economy 5 trillion, and that's why the SGCCI is always worried. Our president is always worried to be a stakeholder in 5 trillion economy, to increase our exports, to increase our trade, entrepreneurship, etc. And that's why this seminar has been organized and gifted by Jagat Bhai, very good knowledge. And we all thank you, Jagat Bhai, very much for your knowledgeable and useful delivery in a very lucid way. Thank you very much. Thank you, my friends. I thank you, SRTPC Chairman Dhiraj Bhai. ધીરજભાઈ પાસેથી એક ગુણ હંમેશા શીખવાનો છે, ધીરજ રાખવાનો. જેટલું જગતભાઈએ કર્યું ને એટલું ફાસ્ટ ચાલવાનું. એક્શન એટ ધ સ્પીડ ઓફ થોટ. પણ સાથે સાથે કીપ પેશન્સ. ધીરજભાઈને પણ જગતમાં રહીને ધીરજ રાખવાની છે આપણે. અને એવી રીતે આ કાર્યક્રમનો લાભ લઈ અને આપણે આગળ વધીએ પ્રગતિના પંથે. I would like to thank you, very good MOC and our committee chairman of government streams, Mr. Kabasiawala, honorable treasurer and our president, all of you, my dear friends, thank you very much, and please have a dinner with networking. Thank you.